હવે સ્ક્રીન દેખાય છે ને? હા પ્રભુજી, દેખાય હા દેખાય. પ્રભુ દેખાય છે. ઓકે, સરસ વ્યાસ પ્રભુજી, વેલકમ. તો સ્વાગત છે તમારા બધાનું. આજે ત્રીજો દિવસ, લેવલ 1 47th બેચ છે આપણો, બરાબર? સો આપણે આજે ત્રીજું ચેપ્ટર ની શરૂઆત કરીશું. તો શરૂઆત કરતા પહેલા આપણે એઝ યુઝ્યુઅલ શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન બેંગલુરુ ના બ્લેસિંગ્સ લઈશું અને આપણી જે ગુરુ પરંપરા, બરાબર, ગુરુ પરંપરાના પણ આપણે આશીર્વાદ લઈશું અને જેના થકી આ પ્રોગ્રામ ચાલુ થઈ રહ્યો છે. સતત આપણા અથાગ પ્રયત્ન નામાનિષ્ઠદાસ પ્રભુજી ઇસ્કોન બેંગલુરુ ટેમ્પલ પ્રેસિડેન્ટ, એમના બી આપણે આશીર્વાદ લઈશું અને બાકી બધી આપણી ગુરુ પરંપરા બેકઅપ. સો આપણે સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिकाकांत राधाकांत नमस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। સો આજે જે ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 3, એનું નામ જે છે કર્મયોગ, બરાબર? સો અહીંથી આપણે ખરેખર ભગવદ્ ગીતાનું શરૂઆત થશે. તો અત્યાર સુધી આપણે જે પહેલું ચેપ્ટર હતું, પહેલું ચેપ્ટર રિવિઝન કરી લઈએ આપણે 2 દિવસમાં શું ભણેલા એનું, બરાબર? સો સૌથી પહેલા ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 1 નું નામ શું હતું? હરે કૃષ્ણ અર્જુનનો વિષાદ યોગ પ્રભુજી. પ્રભુજી, નવા આપણા ડીઓટીઝ ને લાભ આપવાનો પહેલા. ઓકે, હરે એવું છે કૃષ્ણ. પ્રભુજી? ઓકે, ભૂલી ગયો પ્રભુ. હરે ઓકે, ના વાંધો નહીં. ઓકે, તો પહેલા ચેપ્ટર નું નામ અર્જુન વિષાદ યોગ, અથવા એને બીજું શું કહેવાય? બીજું નામ શું છે આપણું ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ પ્રમાણે? હરે કૃષ્ણ. કોણે નિરીક્ષણ કરેલું? શું નિરીક્ષણ કરેલું અને ક્યાં કરેલું? અર્જુનનો વિલાપ યોગ. હા, એ તો ખરું, ખ્યાતિ માતાજી. અર્જુન વિષાદ યોગ એ પણ એને કહેવાય, પણ આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ માં એનું નામ છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર યુદ્ધ ભૂમિ પરનું સૈન્યનું અવલોકન. સૈન્યનું નિરીક્ષણ, બરાબર, બાય અર્જુન દ્વારા. તો અર્જુન દ્વારા યુદ્ધ ભૂમિ પર એનું યુદ્ધનું સૈન્ય નિરીક્ષણ. ઓકે,
તો એની અને પછી સેકન્ડ ચેપ્ટર નું નામ શું હતું, પછી આપણે જોઈશું કે એમાં શું શું હતું. બરાબર, સેકન્ડ ચેપ્ટર આપણે જે ગઈકાલે જોયું એનું નામ શું હતું, એમાં શું શું હતું? ગીતાનો સાર હતો એ સેકન્ડ ચેપ્ટરમાં. બરાબર. તો ગીતાનો સાર એટલે જે ભગવદ્ ગીતામાં બધા 18 ચેપ્ટર ની અંદર શું શું આવવાનું છે એનું ઇન્ટ્રોડક્શન, એટલે સમરી જે આપી દીધેલી, એટલે સારાંશ, એને ગીતાનો સાર બી કહે. અને એનું બીજું નામ અમુક વર્ઝન ઓફ ભગવદ્ ગીતા એમાં સાંખ્ય યોગ બી કહેતા હોય છે. બરાબર, પણ આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ પ્રમાણે ગીતાનો સાર કહીએ. સો આપણે જસ્ટ ક્વિક રિકેપ કરીશું કે પહેલા ચેપ્ટર ની અંદર અર્જુને સૈન્ય નિરીક્ષણ કર્યું, પછી એની મનોસ્થિતિ શું હતી અને કેમ હતી, એટલે શું શું હતું એમાં. જસ્ટ ઓકે. તો હેન્ડ રેઝ કરો, એવું હોય તો નવા કેન્ડિડેટ્સ ખાસ આપણે ઇન્ટરેક્ટિવ જેટલું હોય ને એટલું વધારે મજા આવશે. બરાબર, નહીં આપણે ખોટું પડે તો કશો વાંધો નહીં, આપણે સિનિયર ડીઓટીસ પણ છે અહીંયા અને આપણે એને કરેક્ટ કરીશું. બરાબર, જસ્ટ ટ્રાય, જેટલું બી યાદ હોય. તો પહેલા ચેપ્ટર ની અંદર જેવું સૈન્ય નિરીક્ષણ કર્યું, બરાબર, આપણને ખબર છે કે અર્જુને કીધું કે મને બે સેનાની વચ્ચે લઈ જઈને ઉભા રાખો. તો ભગવાન કૃષ્ણએ એમને બે સેના વચ્ચે ઉભા રાખીને પછી શું શું જોયું અને શું થયું. ઓકે, તો એમાં હરે કૃષ્ણ. યુદ્ધ ન કરવાના કારણો આપ્યા અર્જુને. કૃષ્ણ ભગવાનને કરુણા, પછી કોઈ આનંદ નથી, એવા કારણો એમણે કહ્યા હતા. 5 કારણો હતા, જેમાં પાપ, પછી કૌટુંબિક પરંપરા, અનિર્ણાયકતા, એ 5 કારણો આપ્યા હતા એને યુદ્ધ ન કરવાના. કે મને મારા સગાવાલાઓ છે સામે, તો હું કેવી રીતે યુદ્ધ કરું? આમાં મને રાજ્ય નથી જોઈતું, મને કોઈ સુખ સાહેબી નથી જોઈતી, મને જો મારા સગાઓ સામે લડવાનું થાય તો, એવું કહેલું. વેરી નાઇસ. એટલે ભગવાનનો જે પ્લાન હતો કે અર્જુનને કન્ફ્યુઝ કરીને કરવાનો, બરાબર, જે પ્લાન સક્સેસ થઈ ગયો. અને પછી આપને ખબર છે કે અર્જુને કે મારે એને કીધું કે મારે યુદ્ધ નહીં લડવું, એના માટે એમણે પછી 5 કારણો જે માતાજીએ કીધું એ પ્રમાણે 5 કારણો કીધા હતા. બરાબર, પછી આપણે બીજી પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જોઈ હતી. ઓકે, એ 5 કારણ આપણે જોઈએ. બરાબર, કે એની અંદર આનંદ નથી, પછી બીજું આપણે કુટુંબ પરંપરાનો નાશ, ઓકે, અને છેલ્લે અનિર્ણયતા, એ સેકન્ડ ચેપ્ટરમાં હતું. બરાબર, તો એ 5 કારણો સિવાય આપણે જે બીજું જે હતું, એક તો શંખનાદ થયેલો હતો. બરાબર, યુદ્ધ ચાલુ કરતા પહેલા આપણે ભગવાન કૃષ્ણએ શરૂ કરેલું કે પહેલા શંખનાદ કરેલો. શંખનાદ એટલા માટે કે ભાઈ યુદ્ધ કરવા માટે ફાઇનલ એલાર્મ, કે ભાઈ હવે આ યુદ્ધ શરૂ થઈ ગયું. એક શંખનાદ હતું અને કોણે કોણે કયા શંખ વગાડ્યા એ હતું. પછી બીજું એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે એમાં એ પણ જોયું હતું કે પાંડવો યુદ્ધ જીતવા માટે એમાં ઓસ્પિશિયસનેસ જે હતી એ હતી. બરાબર, કયા કયા 10 ચિહ્નો હતા કે જેનાથી, એ આપણે ગઈકાલે જોયું હતું પાછું રિપીટ, તો આપણે આજે નથી જોતા. તો એક એ વસ્તુ હતું. અને પછી સેકન્ડ ચેપ્ટર હતું. બરાબર, મેઇન સેકન્ડ ચેપ્ટર ની અંદર કયા કયા ટોપિક્સ હતા બેઝિકલી. ચાલો, સેકન્ડ ચેપ્ટરમાં જે અર્જુનના ફર્સ્ટ જે ચેપ્ટરમાં જે પણ ડાઉટ્સ હતા, જે 5 પ્રશ્નો હતા યુદ્ધ નહીં લડવાના, એના જવાબ આપેલા હતા ભગવાને. ઓકે, સો એ આપણે ગઈકાલે જોયું હતું. અને ઇન સમરી એટલે કે એમાં બધું જ આવી ગયેલું હતું. સાંખ્ય યોગ એટલે કે શરીર અને આત્માનો, એમાં પર્ટિક્યુલરલી આત્મા વિશે 11 થી 30 શ્લોક. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ માતાજી. શરીર નથી, આત્મા છે. આત્માનું, પરમાત્માનું શરીર નથી, આત્માનું આપણે જીવ એ આત્મા છે. બરાબર છે. એટલે આપણે બોડી કોન્શિયસ નહીં, પણ આપણે આત્મા છે. બરાબર, નોર્મલી આપણે કેવું બોડીને વધારે ધ્યાન આપતા હોય, દેહાત્મ ભાવમાં આપણે જીતા હોય, પણ ખરેખર ભગવાને સેકન્ડ ચેપ્ટર ની અંદર ક્લિયર કર્યું. અને આત્માની કેરેક્ટરિસ્ટિક જે હતી 11 થી લઈને 30 શ્લોક સુધીની અંદર બતાવી હતી. ઓકે, વેરી નાઇસ માતાજી. મને તમારું નામ ને રીનેમ કરો ને, અહીંયા તો ઝૂમ યુઝર કરીને આવે છે એટલે. રશ્મિ પાશવાલા. અચ્છા, ઓકે, લક્ષ્મી માતાજી. તમે રીનેમ કરી શકો છો. પેલું જે નામ હોય ત્યાં તમે ડબલ ક્લિક કરીને તમારું નામ લખી શકો. બરાબર,
એટલે એક તો તમે કીધું એ પ્રમાણે માતાજી, તો પછી બીજા કયા ટોપિક્સ હતા? એટલે જે સાંખ્ય કહેવાય, સાંખ્ય એટલે મતલબ શરીર અને આત્મા, એમાં ડિફરન્સ છે. અને હું શરીર નથી, આત્મા છું, તો આત્મા વિશે હતું. પછી બીજા કયા ટોપિક્સ હતા? ઓવરવ્યુ. અર્જુન શરણાગતિ સ્વીકારે છે, સંપૂર્ણ શરણાગતિ, કે હવે મને તમારા શરણમાં લ્યો, મને કઈ સૂઝતું નથી, એટલે શરણાગતિ સ્વીકારે છે. વેરી નાઇસ, વેરી ઇમ્પોર્ટન્ટ. જે અકરન્સ થાય છે કે 7મા શ્લોક જે છે ને, કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવો, એટલે ભગવાને ની સામે શરણાગતિ. અને શરણાગતિ એ વેરી ઇમ્પોર્ટન્ટ છે. આપણે કંઈ પણ શીખવું હોય તો આપણે સરેન્ડર થવું જોઈએ. તો આપણે શરણાગતિ આધ્યાત્મિક લેવી જીવન, યસ, તો એ શરણાગતિ શ્લોક બી એને કહી શકાય, બરાબર. અને પહેલા એ મિત્રના ભાવ તરીકે હતા. નોર્મલી અર્જુન અને કૃષ્ણ એ મિત્ર તરીકે સખ્ય ભાવની અંદર, પરંતુ બિવિલ્ડર થઈ ગયા પછી એમણે સરેન્ડર કરીને ભગવાનની શરણાગતિ અને એઝ અ ગુરુ તરીકે એમને એક્સેપ્ટ કરે છે. વેરી નાઇસ. પછી બીજા પછી આગળ કયા કયા ટોપિક હતા? ગજેન્દ્ર મોક્ષની હા. આપણે કથા જોઈતી, કે એમણે પણ શરણાગતિ સ્વીકારી, એટલે એમના એક્ઝામ્પલ રૂપે આપણે ગજેન્દ્ર મોક્ષની કથાની ચર્ચા કરી હતી. યસ, ગજેન્દ્ર મોક્ષ, જે એના પૂર્વજન્મની અંદર જે નોલેજ એક્વાયર કરેલું, એમને ગજેન્દ્રની બોડીમાં હતા છતાં પણ એમને એટ ધ એન્ડ ઓફ રિયલી ઇમરજન્સી આવી ત્યારે એમને એ યાદ આવીને એમને ભગવાનને આહ્વાન કર્યું, તો ભગવાન તરત આવ્યા હતા, બરાબર. એટલે શરણાગતિ આપણે એ પણ એ જોયું હતું. વેરી નાઇસ. એટલે શરણાગતિનું ઇમ્પોર્ટન્સ, બરાબર. અને પછી સાંખ્ય, બીજા આપણે બધું એની અંદર બીજા પણ ટોપિક્સ બધા હતા, કારણ કે ઓવરવ્યુ ઓફ ભગવદ્ ગીતા, એટલે એની અંદર જે આજે ત્રીજું ચેપ્ટર છે એનું નામ કર્મયોગ. કર્મયોગ વિશે પણ, કર્મયોગ વિશે, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, બરાબર. પછી ભક્તિ યોગ, એવરીથિંગ. અને લાસ્ટમાં જે હતું એ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કયું હતું પછી? ભક્તના લક્ષણો અથવા સ્થિત પ્રજ્ઞા. સ્થિત પ્રજ્ઞા. યાદ છે? યસ, સ્થિત પ્રજ્ઞાના લક્ષણો, બરાબર. અને સ્થિત પ્રજ્ઞા વિશે વાત કરી હતી. સો ઓવરઓલ મતલબ સેકન્ડ ચેપ્ટરમાં જે ટોપિક્સ જે છે મેઇન, એ બધા હવે ડિટેલની અંદર આગળના ચેપ્ટરની અંદર આવતા જશે. તો આજે આપણે લઈશું ત્રીજું ચેપ્ટર. ત્રીજું ચેપ્ટરનું નામ છે કર્મયોગ. તો આ જે ચેપ્ટર જે છે એ આ રીતે, એની ઝાંખી આ રીતે છે કે એને સ્પ્લિટ કેવી રીતે કર્યું છે, કે એક પહેલો અને બીજો જે શ્લોક જે છે અર્જુનની મૂંઝવણ, કારણ ભગવાન એટલું બધું પીરસી દીધું ને સેકન્ડ ચેપ્ટરમાં, તો એ હજી વધારે કન્ફ્યુઝ થયો. તો પછી એ મૂંઝવણમાં એ પૂછે છે કે પછી સવાલ પહેલા 2 શ્લોકની અંદર એ પૂછે છે, ક્લેરિટી માંગે છે કે ભાઈ મારે ખરેખર ત્યાગ કરવો જોઈએ કે કર્મ કરવો જોઈએ. ઓકે, કારણ ભગવાને કીધું ને નિષ્કામ કર્મયોગ, ત્યાગ ને બહુ બધું, પછી આપણે જોઈશું કઈ રીતે. અને પછી આગળથી 3 થી લઈને 9 શ્લોક સુધીમાં ભગવાન પછી કહે છે કે નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે. અને પછી 10 થી લઈને 16 જે છે કર્મકાંડથી કર્મયોગ. અને પછી 17 થી લઈને 35 સુધી સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ. ઓકે. અને વાસના ઉપર કેવી રીતે વિજય મેળવવો એ, કારણ કે વાસના એ આપણે એ જે મન જે છે સૌથી મોટો દુશ્મન છે. જો એ કંટ્રોલ ના હોય તો એ આપણે 36 થી લઈને 43 શ્લોક સુધી છે. તો આ રીતે આખું ચેપ્ટર, આ રીતે ચેપ્ટરનો ફ્લો રહેશે, બરાબર. સો આપણે જે સેકન્ડ ચેપ્ટરનું અને થર્ડ ચેપ્ટરનું કનેક્શન આપણે કઈ રીતે કહી શકીએ કે સેકન્ડ ચેપ્ટરની અંદર 47મા શ્લોકમાં ભગવાને શું કીધું હતું? કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભુ મા તે સંગોસ્ત્વ કર્મણિ. તો એનો મતલબ એવો હતો કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ કર્મના ફળો પર તારો અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે આ જે શ્લોક આપણને મોસ્ટલી બધાને, આપણે મહાભારત બી આવતું હતું, અને આ શ્લોક તો બધાને ખબર જ છે કે કર્મણ્ય અધિકારસ્તે મા ફલેષુ કદાચન, કર્મ કરો ફળની આશા નહીં રાખો, ઇન શોર્ટ. પણ આને આપણે ખોટી રીતે બી અપ્લાય નથી કરવાનું. આપણે કોઈની પાસે કામ લઈ લઈએ પછી કે ભાઈ તારે હવે એનું મહેનતાણું તને કંઈ મળે નહીં. આપણે ખબર છે આખો મહિનો નોકરી કરીને પછી આપણો બોસ કહે કે ભાઈ કર્મ કરવાનું તારું ફળ છે, તને પગાર નહીં આપે તો ચાલે? તો એવું નહીં ચાલે, બરાબર. આ
એનો પછી મિસ ઇન્ટરપ્રેટ કરીને મિસયુઝ બી નથી કરવાનો. તો આ સેકન્ડ ચેપ્ટરમાં આ કીધું હતું. તો આ બેઝ ઉપરથી પછી ત્રીજું ચેપ્ટર બેઝિકલી કર્મયોગ અને કર્મ કેવી રીતે આપણે ભગવાન જોડે એને કનેક્ટ કરવામાં કનેક્ટ કરી શકાય એ બધું આપણે ડિટેલની અંદર આવશે. તો અહીંયા જો એક્ઝામ્પલ છે કર્મ ફળ, બરાબર. આ એક નાનકડું એક આંબાનું ગોટલી હોય તો એ ગોટલીને રોપે તો પછી ધીરે ધીરે, અથવા ચોમાસામાં આપણને ખબર છે કે જે ગોટલીઓ આંબાના હોય આપણે ખાધી હોય તેમાંથી પછી એ નાનો આંબો ઉઠાય અને પછી મોટો મોટો થતા એ આંબાનું વૃક્ષ થાય અને ગોટલીઓ લાગે. તો સેમ વે આપણા કર્મો બી આ રીતે ફ્રુક્ટિફાઈ થાય છે ધીરે ધીરે. એટલે અમુક વાર આપણને એમ થાય કે અમુક કર્મો જે છે તે તરત જ ઇન્સ્ટન્ટ ફળ આપી દે, જ્યારે અમુક કર્મોના ફળ આપણને ઇટ ટેક્સ ટુ મચ ટાઈમ. જેવી રીતે આપણને ખબર છે કે ધારો કે કોઈ ગરમ વસ્તુ હોય ને આપણે ટચ કરીએ તો ઇમિડિયેટ આપણને ઇફેક્ટ આવે, તો એ ઇન્સ્ટન્ટ કર્મ કહેવાય. અમુક કર્મ જે છે જે આજે બેંકમાં આપણે કેવું એફડી મૂકેલી હોય, આપણે ધીરે ધીરે એસઆઈપી મૂકેલી હોય, તો એ અમુક ટાઈમ પછી એ પાકતી હોય છે. એવી રીતે આપણા કર્મો પણ અમુક વાર એ સંચિત થતા હોય, ભેગા થતા જાય, અને પછી એ જ્યારે ફળ અમુક એનો જ્યારે પાકે ત્યારે આપતા હોય. તો દેટ ઇઝ કોલ્ડ સંચિત કર્મ. અને એ જે સંચિત કર્મ બહુ લોંગ ટર્મ થાય પછી આપણા પ્રારબ્ધ કર્મ તરીકે આપણે જે કહે ને કે મારા નસીબમાં આવું, તો એ નસીબ કેવી રીતે બને? તો અલ્ટિમેટલી એ કર્મનું ફળ આપણે કહેતા હોઈએ. કર્મનો જે કહે ને કર્મની ગતિ બહુ ગહન હોય છે, એ આગળ આપણે આમાં આવશે. તો આ રીતે આ આંબાનું ઝાડથી બતાવેલું છે. તો પહેલો શ્લોક અર્જુન પૂછે છે, બરાબર. આ સેકન્ડ ચેપ્ટરમાં બધું ભગવાન આખું ચેપ્ટર પત્યા પછી પેલો જે 27મો શ્લોક પકડીને પછી અહીંયાથી કહે છે કે અર્જુન શું પૂછે છે કે અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? તો અહીંયા ગાડી ભગવાનના બે નામ છે, એક જનાર્દન છે અને એક કેશવ છે. તો કેશવ નામનો મિનિંગ શું થાય ખબર છે? કેશવનો મતલબ કેસી નામનો એક રાક્ષસ હતો, એને રાક્ષસને જે હણ્યો એટલા માટે કેશવ નામ રાખ્યું. અને જનાર્દન એટલે એનો અર્થ થાય છે કે લોકોનું ભરણ પોષણ કરનાર, પ્રભુજી જગતના પાલન કરે એટલે જનાર્દન, બધાનું પાલન પોષણ કરે. અને કેશવ એટલે બેઝિકલી તમે માતાજીએ જે રીતે કીધું કે કેશવ એક ઘોડાના ફોર્મની અંદર આવેલો હતો. આપને ખબર છે કે જ્યારે ભગવાન નાના હતા ત્યારે બધા એટલા બધા રાક્ષસો અલગ અલગ ફોર્મ લઈને, પૂતનાથી લઈને, જ્યારે ભગવાન 6 દિવસના હતા ત્યારથી આપણે એમની લીલા આપણને ખબર છે, બરાબર. તો તેવી રીતે વન ઓફ ધ રાક્ષસ જે હતો એ કેશવ, જે ભયંકર ઘોડાનું ફોર્મ. તો એને કેસી નામના રાક્ષસનો વધ એમણે કૃષ્ણ ભગવાને કરેલો, એનું નામ કેશવ તરીકે પણ. તો જેવી રીતે કેશવ નામના રાક્ષસને ભગવાને હણેલો હતો, તેવી રીતે અર્જુનના મનમાં પણ આજે, કારણ કન્ફ્યુઝન છે ને, તો કન્ફ્યુઝન એટલે એક જાતનો રાક્ષસ જ કહેવાય ને. તો એ પણ તમે મને મારી બુદ્ધિમાં જે પણ આજે કન્ફ્યુઝન છે એ તમે દૂર કરો. કયું કન્ફ્યુઝન? તો કે સકામ કર્મ કરતા એટલે કે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી મને શા માટે આ યુદ્ધ કરવા માટે પ્રેરી રહ્યા છો? તો એટલે એ કે તમે મને યુદ્ધ કરવા માટે કેમ પ્રેરિત કરો છો? તમે મને ક્લેરિટી આપો એ રીતે. તો અર્જુનની મૂંઝવણ, ત્યાગ કરવું કે કર્મ કરવું? ત્યાગ એટલે શું? અર્જુને પહેલા એમાં કીધું ને, પહેલા ચેપ્ટરની અંદર કીધું કે આના કરતા તો હું બધું જંગલમાં જતો રહું, બધું છોડીને ભીખ માંગીને હું મારું જીવન કરીશ, મારા ગુરુ અને પિતામાં ભીષ્મને હું હત્યા કરું એના કરતા, અને મારા બીજા બધા સગાવાલાઓનો નાશ કરું એના કરતા બેટર હું સંન્યાસ એટલે જંગલમાં જતો રહીશ ને ભીખ. અથવા એટલે એક એ ઓપ્શન એમણે એ કીધો હતો, અને પછી ભગવાને કીધું કે કર્મ કરો. તો બેઝિકલી શું કરવાનું? ત્યાગ કરવું કે કર્મ કરવું? એનું મૂંઝવણ હતું. તો એ મૂંઝવણ દૂર કરવા માટે એમને ભગવાનને સંબોધેલા કેસી અને જનાર્દન નામથી, કેસી નામથી. તો વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિ મોહસી તેવ મે તદેકમ વદ નિશ્ચિત્યમ યેન શ્રેયો અમપ્યુતર. એટલે આનો મિનિંગ એ થાય કે આપના દ્વિઅર્થી ઉપદેશ, એટલે ભગવાનના બધું ક્લેરિટી ને બધું જ કહેતા હોય એટલે કન્ફ્યુઝ થાય ને આપણને બી કોઈ કહેતા, એટલે તરત જ કીધું એમને કે મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવીને કહો કે આમાંથી મારે માટે સૌથી વધુ હિતાવહ શું છે? તો ત્યાગ કરવું કે
કર્મ કરું. એમાંથી મારા માટે જે કયું હિતાવહ છે એ મને કહો. એટલે આપણે આ 4 રસ્તા હોય ત્યાં આગળ નહીં આ રીતે આ અધર વે, આ ધીસ વે, ધેટ વે. સો ત્યાં ડિસિઝન પોઈન્ટ એટલે આપણે વિચ ઇઝ ધ રાઈટ વે, કયો રસ્તો મારા માટે યોગ્ય છે તો એ મને તમે કહો. એકમ વદ એ રીતે ભગવાન એમને તો આ એક અહીંયા જે ચિત્રમાં બતાવ્યું છે ને કે 2.11 થી લઈને 30 એટલે આત્મા વિશે, બરાબર? આપણે જોયું છે ને સાંખ્ય એટલે આત્માની કેરેક્ટરિસ્ટિક આત્મા, અને બીજું હનુમાનજીનું ઉદાહરણ લઈને કર્મયોગ વિશે એમણે કીધું હતું કર્મ કરો. તો આ બે માંથી મારે એ બાજુ જવું એ રીતે, અથવા ત્યાગ કરું કે કર્મ કરું. પ્રભુજી વોલ્યુમ જરા વધારો ને અવાજનો, બહુ સ્લો અવાજ આવે. એક જ મિનિટ. હવે બરાબર છે પ્રભુ? હા હવે આવે. ઓકે ઓકે. તો 3.5 માં શું કહે છે કે પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. આપણે ખબર એકદમ ઇન્ટ્રોડક્શન ની અંદર આપણે કીધું હતું કે ભગવદ ગીતાની અંદર 5 ટોપિક્સ બેઝિકલી આપણે ડિસ્કશન કરવાના છે. તો 5 ટોપિકની અંદર 5 ટોપિક કયા હતા જો કોઈને યાદ છે? ભગવદ ગીતામાં 5 કયા વિષયોનો આપણે સમાવેશ છે? તો એમાં વન ઓફ ધ વિષય હવે આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ. તો યાદ છે? હરે કૃષ્ણ. ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. હા, જીવ, પછી ભગવાન અને ભૌતિક પ્રકૃતિ અને કર્મ અને કાળ એટલે સમય, બરાબર? તો આ 5 માંથી આપણે અત્યારે આજે ચેપ્ટર ચાલુ થયા છે કર્મયોગના, એટલે આપણે કર્મ વિશે આવે છે, બરાબર? અને આપણને ખબર છે કે આત્મા થઈ ગયો અને પરમાત્મા થઈ ગયો, અને કર્મ એટલે કે ભૌતિક, અહીંયા આ શ્લોકની અંદર એ જ કીધું કે ભૌતિક પ્રકૃતિ. એમ તો જો આત્મા અને પરમાત્માની ક્વોલિટી વાઇઝ સેમ છે, ખાલી ક્વોન્ટિટી ઇઝ ડિફરન્ટ. એટલે આપણે છે ને પેલું કે ને ભગવાન કેવા હોય? સચ્ચિત આનંદ સ્વરૂપ. સો આપણો આત્મા બી છે બેઝિકલી એ સચ્ચિત આનંદ જ છે, પરંતુ જેવો એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે, એટલે આ શ્લોકમાં એવું કીધું છે ને કે જેવો સંસર્ગમાં આવે એટલે આપણે પેલું શું કે પોલ્યુશન, ઓરિજિન સ્વભાવ એનો ઢંકાઈ જાય છે, બિવિલ્ડર થાય, અને પછી બીકોઝ ઓફ ધેટ એ પછી સચ્ચિત આનંદ નહીં રહેતા, એ પછી આપણે બોડી કોન્શિયસ ને બધું આપણે પછી કર્મ કરવા પડે. એટલે ભૌતિક પ્રકૃતિની અસર હેઠળ આપણે જેવા આવીએ એટલે આપણે કર્મ કરવા પડે. બાકી આપણે ભગવાનના ધામમાં હોય તો ત્યાં આપણે આ બધું કર્મ ને બધું કંઈ કરવાનું હોતું નથી. ત્યાં એકદમ આપણે ભગવાનની ખાલી સેવા જ કરવાની હોય છે. પણ જેવું આપણે મટીરિયલ જગતની અંદર આવીએ, ભૌતિક જગત પ્રકૃતિની અંદર સંસર્ગમાં આવીએ એટલે આપણે વિવશ થઈને કર્મ કરવું જ પડે છે, બરાબર? અને કોઈ પણ મનુષ્ય એક પણ ક્ષણ, એટલે આપણે જે કહીએ ને કે મારે કોઈ કામ નથી, પણ એ નહીં કોઈ કામ નહીં કરવું એ પણ એક કામ જ છે. તો એક બી ક્ષણ આપણે કોઈ પણ એક પણ કર્મ કર્યા વિના આપણે રહી શકતા નથી. તો એ બીકોઝ ઓફ પ્રકૃતિ નેચર. પછી આ જે ચિત્ર જે છે, બરાબર, આ શ્લોક પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે. એટલે આપણી કર્મેન્દ્રિય, આપણે ટોટલ કેટલી ઇન્દ્રિયો છે? કઈ જાતની ઇન્દ્રિયો આપણી? હરે કૃષ્ણ. 11 છે ને આપણે? બોલો. 5 + 5 + 1 11મું મન. સો કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. એટલે એનો મિનિંગ એવો છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે, કર્મેન્દ્રિયો બેઝિકલી 5 હોય આપણી, બરાબર? 5 કર્મેન્દ્રિયો અને 5 જ્ઞાનેન્દ્રિયો. બોલો તો 5 કર્મેન્દ્રિયો કઈ આપણી? જેનાથી આપણે કામ કરીએ, ચાલીએ, હાથ, પગ, આંખ, કાન, નાક, બરાબર? તો એ જે 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને 11મું મન. સો બેઝિકલી અહીંયા આગળ એવું કહે છે કે જે આ જે બાજુમાં જે ચિત્ર જે છે, બરાબર, એ છે કોણ? આપણે સંન્યાસી કહી શકીએ, બરાબર? સંન્યાસી એટલે શું? બધું એને ત્યાગ કરેલું હોવું જોઈએ, પણ છતાં બી એને કેટલું બધું એટેચમેન્ટ. આ ફોટો જોઈને આપણે
વિચારી શકીએ ને એમની પાસે શું છે? ખરેખર સંન્યાસીને મોબાઈલની જરૂર હોય? પછી બીજું શું શું ઓબ્ઝર્વેશન છે આ ફોટામાં તમારું? જે સંન્યાસી એ ખરેખર જરૂર ના હોવી જોઈએ. હાથમાં આ કડા શ્લોકને પહેર્યા છે, એમને જરૂર નથી. સિલ્વર ના કડા પહેર્યા છે, પછી સિગરેટ છે એમના હાથમાં. વેરી નાઇસ. બેઝિકલી એટલે આ આપણને છેતરવાનું કામ કરે છે કે એમ કહે છે સંન્યાસી છે, પરંતુ એનાથી મનથી એટેચમેન્ટ આ બધું છૂટતું નથી. આ બધી જે સેન્સ ગ્રેટિફિકેશનની જે વસ્તુ છે બરાબર, રિનાઉન્સ ઓર્ડર તરીકે એને જીવવું જોઈએ, મિનિમમ રિક્વાયરમેન્ટ, પરંતુ આ બધી વસ્તુ એ રાખે છે. તો આને કઈ કેટેગરીમાં કહેવાય કે તે નિસંદેહ પોતાને છેતરે છે અને એ ઢોંગી કહેવાય છે. મિથ્યાચાર સ ઉચ્યતે. બરાબર, કે મનની અંદર વિષયોના ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે. એટલે અમુક લોકો આપણે પેલું કહે ને કે જે જેવા હોય એ દેખાતા નથી અને જે દેખાય એવા હોતા નથી. બરાબર, એટલે એની કરણી અને કથનીમાં ડિફરન્સ હોય, તેને શું કહેવાય? મિથ્યાચાર કહેવાય અથવા ઢોંગી કહેવાય. સો આપણે આપણી જે પણ હોય જેવા હોય એવા દેખાવું જોઈએ એમ. બરાબર, તો આ શ્લોકનો મતલબ એ છે, મિથ્યાચાર નહીં કરવો જોઈએ. આ કોણ છે? આ સ્ટોરી વિશે કોઈને આઈડિયા છે? નવા કોઈ ડેવોટીઝ ને? અધરવાઇઝ પછી આપણે ડિસ્કસ કરીશું. આ વાર્તા કોઈને ખબર છે? હરે કૃષ્ણ. આ હરણ પછી આ એક બહુ મોટા રાજા હોય કે જેના નામથી આપણા દેશનું નામ ભારત છે. બરાબર, એ બધું એમનું રાજપાટ છોડીને એ જાય છે. ક્યાં જાય છે? જંગલમાં એટલે એના માટે વાનપ્રસ્થ ધર્મ. નોર્મલી આપણે જે કહે ને કે આપણે જે 100 વર્ષને આપણે સ્પ્લિટ એ રીતે કરવા જોઈએ કે 1 થી 25 વર્ષ આપણે બ્રહ્મચર્ય આશ્રમ, પછી 25 થી 50 ગૃહસ્થ આશ્રમ, અને પછી આપણે ધીરે ધીરે બધી વસ્તુ છોડીને વાનપ્રસ્થ થવું છે. વાનપ્રસ્થ એટલે શું? કે આપણે જે પણ આપણી પાસે હોય એને ધીરે ધીરે ડિટેચ કરવાનું, અને પછી છેલ્લે 75 પછી સંન્યાસ આશ્રમ. તો આ આઈડિયલી 4 આશ્રમ છે. બરાબર, તો આ જે રાજા હતા એ ભરત મહારાજ, ભરત રાજા હતા. એ બહુ તે વખતે તો કેવું આપણે એવું આ બધું નહીં હતું કે આ ભારત પાકિસ્તાન અલગ અલગ બધા કન્ટ્રીઝ. તો આખા સમ્રાટ, આખા જે પૃથ્વીનો જે એક જ રાજા હોય એ રીતે હોય. બરાબર, તો એ સમગ્ર ભારત વર્ષના રાજા હતા. તો એ ભરત મહારાજ. તો એ આફ્ટર એજ ઓફ 50 પછી એમણે નક્કી કર્યું કે મારે આ બધું છોડીને જતું રહેવું છે. રિનાઉન્સ શેના માટે? સ્પિરિચ્યુઅલ રિયલાઇઝેશન માટે. તો એના માટે એને પછી એમનું રાજ, એમની પત્ની, એના બાળકો બધું છોડીને જંગલમાં આવી ગયા અને પછી એ મેડિટેશન સ્ટાર્ટ કર્યું. બરાબર, અને પછી આપણને ખબર છે કે જ્યારે મેડિટેશન કરતા હતા તો એક વખત શું થયું કે ત્યાં તો એમની જે કુટીર હતી, બરાબર, ત્યાં આગળ નદી આગળ શું થાય છે ને એ આ રીતે હોય કે એમની જે કુટીર હોય ત્યાં આગળ બાજુમાંથી એક નદી વહેતી હોય છે. સો એક દિવસ એવું થાય છે કે એક સિંહની ત્રાડથી અથવા વાઘની ત્રાડથી જે એક હરણ હોય કે જે પ્રેગ્નન્ટ હોય અને બેબી થવાનું હોય છે, તો એ એકદમ કૂદકો મારીને નદી ઓળંગવા જાય છે. તો એની અંદર એની ડિલિવરી થઈ જાય છે અને એ મરી જાય છે, પણ એનું બચ્ચું એ જીવી જાય છે. તો આ બધી પ્રોસેસ છે ને ભરત મહારાજ એ જોઈ. તો એ પછી કમ્પેન્સેશન એટલે એમને દયાથી એ હરણનું બચ્ચું ઉપાડીને પછી એને મોટું કર્યું, મતલબ ઇન શોર્ટ એને પાડી લીધું. તો પાડતા પછી શું, એ જે ધીરે ધીરે એને માયા થઈ ગઈ, એટેચમેન્ટ થઈ ગયું. તો પછી જે પર્પઝ માટે ભરત મહારાજ આખું એમનું જે કિંગડમ છોડીને, એમની પત્ની, એમના બાળકો, આટલું મોટું રાજ્ય છોડીને આવ્યા હતા જંગલની અંદર, પરંતુ અગેઇન પછી શું, શેમાં એમનું મન લાગી જાય છે? આ હરણના બચ્ચાની અંદર. બરાબર, તો જ્યારે બી પછી એમનું મેડિટેશન કરતા હોય છે તો એમાં બી જો અહીંયા આગળ યજ્ઞ કરતા હોય, પરંતુ એમાં એમને એમનું ધ્યાન શેમાં હોય છે? હરણની અંદર હોય છે. સો એક દિવસ પછી શું થાય છે? હરણનું બચ્ચું શાંત થઈ જાય છે, આવતું નથી. તો એમને એકદમ પછી એને શોધવા નીકળે છે. તો શોધવા નીકળતા પછી ત્યારે તો અંધારું હોય ને જંગલમાં, તો એ શોધતા એમનો પગ પેલી ખીણમાં એ જાય છે ને પડી જાય છે. અને તે વખતે એમના માઇન્ડમાં શેનું કોન્શિયસનેસ હોય છે? આ હરણના બચ્ચાનું. સો બીકોઝ ઓફ ધેટ એમને
બીજો જે જન્મ જે મળ્યો એ હરણનો જન્મ લેવો પડેલો હતો. આપણે આગળના ચેપ્ટરોમાં આવશે કે આપણે જે વસ્તુનો વિચાર કાયમ કરીએ ને એ આપણે જો એ વિચાર કરતા કરતા જો આપણું મૃત્યુ થાય ને તો આપણે પછી એ યોનિમાં કે એ વસ્તુ આપણે એ થાય. તો એટલા માટે વી શુડ બી વેરી કેરફુલ કે આપણે પહેલાથી જ ડિટેચ થતું જવું જોઈએ અને મેક્સિમમ ટાઈમ આપણે કૃષ્ણા કોન્શિયસનેસની અંદર આપણે કરવો જોઈએ એટ ધ એજ ઓફ જ્યારે વાનપ્રસ્થમાં આવતા હોય ત્યારે. તો આ ભરત મહારાજની સ્ટોરી એટલે આ અહીંયા સુધીની એટલે પછી એ હરણ બની ગયું, પરંતુ એમને એ જન્મ યાદ હતો કે હું આ રીતે આગળનો જન્મ હું આ રીતે બહુ કિંગ હતો, પરંતુ ભલે હરણની બોડીમાં આવી પણ છતાં પણ એ કોઈ સારા કોઈ ઋષિના એમાં ત્યાં આગળ હતું. અને પછી જયારે નેક્સ્ટ ત્રીજો જન્મ જયારે એમને મળે છે તે અગેન પછી બહુ વિચારે છે કે હવે આ જન્મમાં ત્રીજા જન્મની અંદર તો હું એમને માણસનો જન્મ મળે છે, એને જડ ભરત તરીકે ઓળખાતા હોય. તો એ વખતે એ નક્કી કરે છે કે મારા 2 જન્મની અંદર જે મેં મિસ્ટેક થયેલી હતી, પહેલો જન્મ તો રાજાનો હતો, છોડીને એનું મેડિટેશન હરણના બચ્ચામાં હતું, એટલે એને હરણ બનવું પડેલું હતું, બરાબર. પરંતુ એમને બહુ ઓસ્ટેરિટી લાઈફ જીવીને પછી છેલ્લે એમને પાછો અગેન મનુષ્ય જન્મ મળેલો હતો. ત્યારે એ નક્કી કરે છે કે હવે આ જન્મમાં તો હું કશું એકદમ મારી ઇન્દ્રિયો પર એકદમ કંટ્રોલ રાખીશ અને હું બને ત્યાં સુધી લોકોની અંદર મિક્સઅપ બી નહીં થઈ. તો એ જડ ભરત એટલે શું, નહીં કશું બોલે નહીં, તો મતલબ જડ જેવો હોય આપણે કહીએ ને. તો એ બીજા એના કઈ 3-4 ભાઈઓ હોય છે, તો એમ બહુ સ્ટ્રોંગ હોય છે પણ કઈ કામનો હોય નહીં. તો પછી એને કઈ રીતે કરવું? તો એક દિવસ આ રીતે એક રાજા એની પાલખી જતી હોય છે, તો એ પાલખીમાં એક માણસ ખૂટતો હોય છે. તો આ સ્ટ્રોંગ હોય ને, બોડીલી એકદમ મજબૂત હોય આ જડ ભરત. તો પછી એ જડ ભરત એને પેલા સિપાહી કે ઓકે ચાલ તો આ રાજા આને ઉપાડવામાં મદદ કર. તો જ્યારે એ પછી ઉપાડીને લઈ જાય છે તો પછી રસ્તાની અંદર જે કીડીઓને એવા હોય છે ને, મતલબ તો એને જમ્પ કરતા એને નુકસાન નહીં થાય, એટલે એની હત્યા નહીં થાય એના માટે એ થોડી વારે કૂદકા મારે છે. તો જે પેલા રાજા જે પાલખીમાં બેઠા હોય એને એ કહે છે કે આ શું તું વારે શું કરે, મને ડિસ્ટર્બ કેમ કરે છે, તું કુદાકૂદ કેમ કરે છે? તો પછી એને એ ખરેખર જે નોલેજ હોય ને એ રાજાને આપે છે. તો પછી જો રાજા એને સરેન્ડર થઈ જાય છે, આ તો બહુ મહાન જ્ઞાની આત્મા છે, તો એ જડ ભરત તરીકે પછી એને એના રાજ્યની અંદર બી લઈ જાય છે. એના આગળ બી એકચ્યુઅલી એને આ કોઈ કાલી માતા હોય ને એને કોઈ બલિદાન માટે આને લઈ જાય છે જડ ભરતને. ત્યાં આગળ બી એ પણ એ છે. માતાજી કોઈ આઈડિયા તમને એ પાર્ટ સુરતના માતાજી? એટલે આજે જડ ભરતની સ્ટોરી બેઝિકલી એ જ કહેવા માંગે છે, કર્મ અને આપણી ઇન્દ્રિયો પર કેવી રીતે કંટ્રોલ રાખવો જોઈએ અને અધરવાઇઝ શું થાય, આપણે જન્મારા લેવા પડે એ રીતે, બરાબર. તો જડ ભરતની પછી પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયો અને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃત કર્મનો પ્રારંભ કરે તો તે ઘણો ચડિયાતો છે. તો આગળના શ્લોકોમાં આપણે જોયું કે આપણે કોઈને કોઈ એક્ટિવિટી તો કરવી જ પડે, બરાબર. તો એ એક્ટિવિટી પછી આપણે એવી એક્ટિવિટી કે જે કૃષ્ણના ભગવાનના કામ માટે નહીં કરવી જોઈએ, તો એવા જે કર્મ જે છે ખરેખર વધારે ચડિયાતો છે. આજે બાજુના ચિત્રની અંદર હમણાં જે આપણે જોયું જગન્નાથ રથયાત્રા જે ગઈ ને, તો નોર્મલી રથયાત્રા સૌથી પહેલા ત્યાં આગળ આપણે જગન્નાથપુરીમાં આજે રોડ જે વાળે છે ને એ કોણ હતા? હરે કૃષ્ણ. એ રાજાનું નામ શું હતું માતાજી? પુરીના રાજા ઇન્દ્રદ્યુમ્ન રાજા હતા. એ રાજા હોવા છતાં બી ભગવાનના ની સેવા માટે જયારે બી રથયાત્રા નીકળતા આ રીતે રસ્તો ઝાડુ લઈને વાળતા હતા. તો જે કર્મ જે છે બેઝિકલી આપણે ભગવાનના કામમાં કે ભગવાનના પ્લેઝર માટે આપણે કરવા જોઈએ. ઓકે, સો એ છે. પછી હું તારું નિયત કર્તવ્ય કર્મ કર, તું તારું નિયત કર્તવ્ય કર્મ. એટલે આપણું જે નિયત કર્તવ્ય કર્મ શું હોય કે આપણે જે જગ્યાએ હોય, જે આશ્રમમાં હોય કે જે વર્ણમાં આપણે હોય
એટ પ્રેઝન્ટ. આપણે જો વિદ્યાર્થી જીવનમાં હોય તો વિદ્યાર્થી આપણું નિયત કર્મ થયું. જો આપણે ગૃહસ્થ હોય તો આપણું ગૃહસ્થ આશ્રમના જે રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી હોય એ ફોલો કરવાના હોય, બરાબર. વાનપ્રસ્થ હોય તો એ, અને વાનપ્રસ્થના, અને સંન્યાસ હોય તો પેલા સંન્યાસી જેવું નહીં કરવું જોઈએ, તો એ સંન્યાસી ધર્મ કરવો જોઈએ. સો અને બીજી એ થયું વર્ણ અને આશ્રમ, બરાબર. આશ્રમ થયું, અને વર્ણ એટલે શું કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, બરાબર. તો આપણે જે પણ કેટેગરી, બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણના કર્મ કરવા જોઈએ, વૈશ્ય શૂદ્ર હોય તો શૂદ્રના, અને ક્ષત્રિય હોય તો ક્ષત્રિય. ઇન શોર્ટ, આપણે જે પોઝિશનમાં હોઈએ, જ્યાં હોઈએ, તે આપણા નિયત કર્તવ્ય કર્મ દરેકના હોય છે. કારણ કે આપણે કર્મ નહીં કરવા, અને અમુક વાર આપણને એમ લાગે કે આના કરતા બીજાનું કર્મ વધારે ઊંચું છે કે વધારે સારું હોય, તો એ કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. એટલે આપણે કર્મ તો કરવું જ પડે. બ્રાહ્મણ હોય તેને બ્રાહ્મણનું કામ કરવું પડે, ક્ષત્રિય તો ક્ષત્રિયનું કામ કરવું પડે, શૂદ્ર હોય તો શૂદ્રનું કરવું પડે, અને વૈશ્ય હોય તો વૈશ્યનું કામ કરવું પડે, સ્ટુડન્ટ હોય તો એને ભણવું પડે, બરાબર. દરેક માણસે પોતપોતાનું નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એ અહીંયા ગાડી છે. આ બાજુના જે ચિત્રની અંદર જે છે એ ભક્તિ વિનોદ ઠાકુરનું એ છે, બરાબર. એ બહુ મોટા આપણા એ હતા ત્યાં માયાપુર, એમને એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરના પિતાજી હતા, તે મેજિસ્ટ્રેટ હોય છે અંગ્રેજોના જમાનામાં, બરાબર. સો એ આટલી મોટી પોઝિશનમાં કામ કરવા છતાં બી, બરાબર, એમનું જે નિયત કર્મ હતું, એમના કેટલા બધા છોકરાઓ હતા, એ જે એમનું જે 24 કલાક જે હતા, 8+8+8 એટલે 8 કલાક કામ કરવાનું, 8 કલાક પછી પોતાના શરીર માટે, અને 8 કલાક એ આપણા સ્પિરિચ્યુઅલ એના માટે, આત્મા માટેના વિકાસ માટે, એટલે આધ્યાત્મિક જર્ની માટે. એટલે એ રીતે આપણે કરવાનું એ છે. એટલે વન ઓફ ધ 7મા ગોસ્વામી પણ એમને કહીએ છીએ, ભક્તિ વિનોદ ઠાકુર. સો ઇન શોર્ટ, આપણે જ્યાં પણ હોઈએ આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ, બરાબર. તો હવે ટાઈપ્સ ઓફ કર્મ, જે કર્મ તો આપણે બોલ્યું, હવે કર્મ એટલે શું, તો એનું ક્લાસિફિકેશન અહીંયા કીધું છે. તો સૌથી પહેલા વિકર્મ, એના નામ પરથી કર્મથી વિરુદ્ધ એટલે વિકર્મ, આપણે કહે ને વિરુદ્ધાર્થી શબ્દ. તો કર્મ એટલે શું, તો કે ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ, જે સારી પ્રતિક્રિયા આપે એને કર્મ કહેવાય. પણ પ્લેટફોર્મ કયું, ભૌતિક, બરાબર. પરંતુ વિકર્મ એટલે એનાથી વિરુદ્ધ, એટલે શાસ્ત્રોમાં જે કીધું છે એ પ્રમાણે જ આપણે કરીએ ભૌતિક પ્લેટફોર્મ પર, તો એ કર્મ કહેવાય. અને શાસ્ત્રોના વિરુદ્ધ એટલે કે આપણે ભગવાનના નિયમો જે બનાવેલા હોય એનાથી વિરુદ્ધ જે કરે એ વિકર્મ. એટલે કર્મ અને વિકર્મ તો ક્લિયર થઈ ગયું. પછી આવે નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે શું, કે આપણે નોર્મલી કંઈ પણ કામ કરીએ તો આપણે ફળની આશા રાખતા હોય કે ના, હું આ 30 દિવસ નોકરી કરું તો મને પગાર મળવો જોઈએ, કે ભાઈ હું આ કરું તો આ બાધા કરું તો ભાઈ મને ભગવાન મારી આ ઈચ્છા પૂરી કરે. તો મતલબ ઇન શોર્ટ, આપણે કોઈ ઇન્ટેન્શન માટે કામ કરીએ, તો એના ફળ તરીકે આપણે લાભ કરીએ. તો એ સિવાય, એટલે નિષ્કામ એટલે કોઈ પણ નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયાના ફળ સાથે જોડાયેલ નથી. એટલે આપણે કર્મ કરીશું પણ ફળ આપણે નહીં જોઈએ, તો એ નિષ્કામ કર્મની કેટેગરીની અંદર આવે, બરાબર. અને પછી આવે અકર્મ. અકર્મ એટલે એકદમ એવું કામ કે જે ખરેખર ભગવાનની પ્લેઝર માટે, એમાં આપણો કોઈ બી સ્વાર્થ નહીં હોય, એટલે નહીં, એ નિસ્વાર્થ કેટેગરીમાં આવે. એટલે નિષ્કામ કહેવાય કે નહીં, એને સકામ કહેવાય. ઓકે, સો ધેટ ઇઝ કોલ્ડ અકર્મ. જેવું કે ભક્તિની રિલેટેડ જે પણ આપણે એક્ટિવિટીઝ છે, બરાબર, જે આપણે સવારે ઉઠીને મંગલા આરતી કરતા હોઈએ, આજે 11 છે ને, તો 11 કરે તો શેના માટે, તો એ ખરેખર ભક્તિ કહેવાય. આપણે ઓસ્ટેરિટી કરીએ છીએ કે એક દિવસ હું મારી ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરીને હું મેક્સિમમ ટાઈમ ભગવાન જોડે કનેક્ટ રહીશ. ઉપવાસ, ઉપ એટલે પાસે, અને વાસ એટલે ભગવાનની પાસે રહીશ. ઓકે, સો આપણી બધી ઇન્દ્રિયોને આપણે મોસ્ટલી આ દિવસે આપણે મિનિમમ યુઝ કરીને આપણે ભગવાન જોડે કનેક્ટ કરીએ. સો ધેટ ઇઝ કોલ્ડ અકર્મની અંદર આવે આ બધી કેટેગરી. ઓકે, સો આ 4 ટાઈપના કર્મ ક્લિયર થઈ ગયા. કર્મ વિકર્મ, ઓકે, અને પછી નિષ્કામ કર્મ. અને એ 3 સિવાય જે સ્પિરિચ્યુઅલી, જે ભગવાન જોડે જોઈન્ટ હોય, જે કનેક્ટેડ હોય, સેન્ટરમાં ભગવાન હોય, તો એ અકર્મ કહેવાય છે. સો આ થઈ ગયા ટાઈપ્સ ઓફ કર્મ. હવે આપણને કાયમ સવાલ થતો હોય કે સારા લોકો સાથે ખરાબ વસ્તુઓ કેમ થાય છે? આવું થાય ને આપણને. આપણે
આ ડે ટુ ડે આપણે ઓલવેઝ કમ્પેરિઝન કરતા હોય કે આ આપણે ક્લાસમાં બી ભણતા હોય બરાબર કે 50 છોકરા હોય કોઈ બી 10th કે 12th તો આપણને એમ થાય કે એટલે આ છોકરો તો કેટલો સિન્સિયર હતો આ તો કેટલો હોશિયાર હતો છતાં એ ફેલ થયો હતો અને એના ઓછા ટકા આવ્યા અને આજે પેલો બીજો જે છોકરો હતો એ તો બિલકુલ ધમાલી હતો અને બિલકુલ સિન્સિયર નહીં હતો છતાં એ પાસ થઈ ગયો અને અમુક વાર બને એના સારા ટકા બી આવી જાય. સો અને કોક અમુક વાર બહુ પાયસ વ્યક્તિ હોય બરાબર, એકદમ સીધા રસ્તે ચાલતો હોય, ઓકે, કોઈને હર્ટ નહીં કરતો હોય, ધાર્મિક હોય, પણ એની લાઈફ એટલી સ્ટ્રગલ વાળી હોય, એની લાઈફ એકદમ સ્મૂથ નહીં હોય અને મતલબ જે કે ને સડન કઈ એક્સિડન્ટ કે કઈ બી થાય તો આપણને બધાને થાય કે અરે યાર આ તો બહુ મોટો ભક્ત હતો કે આ તો ખરેખર કેટલું એનું લાઈફ એકદમ વ્યવસ્થિત છતાં બી આના જીવનમાં આટલી બધી તકલીફ કેમ એમ. સો આવા સવાલ થાય ને તો એનું રીઝન શું? એ લો ઓફ કર્મા બેઝિકલી. આપણે અહીંયા આગળ જે એક્ઝામ્પલ જે આપ્યું આ શેનું ઉદાહરણ છે અને એમાં એ કઈ રીતે કે કોઈ સમજાવી શકે આ? હરે કૃષ્ણ. પ્રભુ બાંબુ છે, આ બાંબુ છે અને બાંબુ ને એ રોપ્યા પછી એક એવી જાતનો બાંબુ છે કે વર્ષો પછી એની ફૂટ થાય ને ધીરે ધીરે એમાંથી બાંબુ ફૂટે. એટલે એમ કહેવા માંગે છે કે સંચિત કર્મ તમારા હોય એ પ્રમાણે તમારે એમ કે તમારી ગતિ થાય. એટલે એ બાંબુનો એક દ્રષ્ટાંત આપ્યું છે. હરે કૃષ્ણ. એટલે એ જે છે ને રનિંગ બાંબુ રૂટ સ્ટ્રક્ચર, એટલે એ છે ને જમીનની અંદર સ્પ્રેડ થતો, એટલે આપણને બહાર દેખાય નહીં કે છે પણ ખરેખર અંદર જમીનમાં હોય અને પછી સડન એ એકદમ ઉપર આવે તો આપણને એમ થાય કે અરે આ તો સડન સેમ વે એવી રીતે કર્મનું પણ એવું છે કે અમુક આપણને ખબર નહીં હોય. ઇવન આપણે પોતે આપણી લાઈફમાં તો આપણે કોઈ દિવસ કોઈ ખોટું કર્યું જ નહીં હોય છતાં બી સડન થાય. એ બીકોઝ ઓફ આપણા પ્રીવિયસ લાઈફના કર્મો બી જે પેલું કે ને સંચિત કર્મ અને પછી પ્રારબ્ધ કર્મની અંદર કન્વર્ટ થયા હોય એ કર્મો અમુક એનો જયારે ટાઈમ થાય ને ત્યારે જે આ મોટો બાંબુ કેવો એકદમ સડન હોય થાય તો એ રીતે છે. સો એટલે આપણે ખરેખર કર્મની ગતિ સમજવી ખરેખર બહુ ગહન છે. ઓકે, સો એટલા માટે કોઈ બી કર્મ કરતા વખતે આપણે બહુ ધ્યાન રાખવાનું. એટલે જે આપણે 4 કેટેગરી જે જોઈ ને કર્મ, વિકર્મ, અકર્મ, તો આપણે મેક્સિમમ કર્મ આપણે અકર્મ કેટેગરીમાં થાય એની કોશિશ કરવી જોઈએ. બાકી જો આપણે બધા કર્મ કરવાના જ હોય, આગળ બી શ્લોકોમાં કીધું કે આપણે સર્વાઈવ કરવું હોય, આપણે નોકરી બી કરવી પડે, આપણે ખાવું બી પડે, આપણે બધું કરવું પડે, એ બધું કરવાનું જ છે, એમાં આપણે ના નથી. પરંતુ એ સેમ એક્ટિવિટીને આપણે સ્પિરિચ્યુઅલાઇઝ આપણે સેન્ટરમાં કોને રાખીએ? ભગવાનને રાખીએ તો એ પછી આપણે અકર્મ થઈ જાય અને અકર્મ બાંધતા નથી. બાકી જો આપણે સત્કર્મ કર્યા હોય, બહુ મોટા યજ્ઞ કર્યા હોય, દાન કર્યું હોય તો એ સત્કર્મની કેટેગરીની અંદર આવે. સો એનું લાભ ડેફિનેટલી એનો સારા કર્મો કર્યા હોય તો એ પેલું કહે ને કે સ્વર્ગનું સુખ મળે અથવા તો એનું સારું જ ફળ મળતું હોય. ઓકે, અને ખરાબ કર્યું હોય, અમુક કોઈને મર્ડર કરી નાખ્યો, ભલે ટાઈમ બિંગ એ કદાચ નહીં પકડાય પરંતુ એને એ લાઈફમાં ત્યારે નહીં તો ગમે ત્યારે એ પકડમાં તો આવે જ, તો તે વખતે એને ભોગવવું તો પડે. એના માટે એક સરસ સ્ટોરી એક છે. એક નાનું બાળક હોય એ સૌથી જયારે સ્કૂલમાં ભણતું હોય ને ત્યારે એ પેન્સિલ ચોરીને આવે છે બરાબર. શરૂઆતમાં એકદમ નાનું હોય, બીજામાં ભણતો હોય તો જેવું ઘરે લઈને આવે તો એની મમ્મીને કહે છે, મમ્મી જો હું પેન્સિલ લાવ્યો. તો મમ્મી કે વાહ બહુ સરસ કર્યું, વેરી નાઇસ. એટલે એને એપ્રિશિએટ કરે કે ખરેખર ત્યારે એને રોકતી નથી, એને કહેતી નથી, એને સંસ્કાર નથી આપતી કે નહીં બેટા ચોરી કરવું, આવું કોઈને વસ્તુ વગર પૂછે લેવાય નહીં અને ખરેખર આ ચોરી કહેવાય, વી શુડ નોટ ડુ ધેટ. એની જગ્યાએ એને એપ્રિશિએટ કર્યું કે ના બહુ સરસ. પછી ધીરે ધીરે જેમ જેમ છોકરો મોટો થાય તો મોટો ચોર, મતલબ કારણ એક શરૂઆત પેન્સિલ ચોરીથી થાય છે બરાબર, સ્ટડી કરતો હોય તે વખતે, અને એને એપ્રિસિએશન મળ્યું તો ધીરે ધીરે પછી એ મોટો નાની મોટી ચોરી કરતો થઈને એ મહાન ગુંડો એ થયો બરાબર, બહુ મોટો ગુનેગાર થયો. તો એકવાર એને કોઈકને મર્ડર કર્યું, તો મર્ડર કર્યા પછી એને ફાંસીની સજા જજે આપી. તો નોર્મલી આપણને ખબર છે કે ફાંસીની સજા પહેલા પૂછે કે ભાઈ તારી છેલ્લી ઈચ્છા શું છે? તો એને કીધું કે મારે મારી મમ્મીને મળવું છે. તો કે ઓકે ચાલો, તો એની મમ્મીને બોલાય, તો એની મમ્મીને બોલાય એટલે કે મને અહીંયા નજીક આવો તો મારે તારે કાનમાં એક વસ્તુ કેવી છે. તો એને નજીક બોલાવી તો એને કાન કરડી લીધો એમ જોરથી. તો બધાને સરપ્રાઈઝ થયું, આ કેવો છે કે આ એની મમ્મીને બોલાવે મળવાને છે કે આ રીતે. તો પછી એને કીધું કે જયારે મેં મારી જિંદગીની પહેલી ચોરી કરી હતી ત્યારે મારી મમ્મીએ મને રોકેલું નહીં બરાબર, જો એ મને ત્યારે જ જો રોકતે તો હું અત્યારે આટલો મોટો ગુનેગાર નહીં થશે. તો મોરલ ઓફ ધ સ્ટોરી એટલે એ જ છે કે આપણે
શું કરવું અને એટલે જે કર્મોના જે ફળ જે કહે ને એ રીતે એ નાના નાના કરીને એક્યુમ્યુલેટ થઈને એ થાય. તો આપણે શરૂઆતથી જ આપણે we have to be very conscious. બરાબર. તો આ સેમ અંકુરણ જેવી રીતે પાપી પ્રતિક્રિયાઓના તબક્કા. હરે કૃષ્ણ. તો આ પાપનું પણ આ રીતે ધીરે ધીરે અંકુરણ થી પછી ધીરે ધીરે મોટું વૃક્ષ થતું હોય છે. જે આપણે સ્ટોરી કીધું ને એમાં એ રીતે. તો સ્ટેજીસ હોય અલગ અલગ. હા, હવે યજ્ઞાર્થાત કર્મણોન્યત્ર લોકો યમ કર્મ બંધન તદર્થ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહે છે કે વિષ્ણુ પ્રીત્યર્થ એટલે યજ્ઞ તરીકે કર્મ કરવું. આપણે કોઈ પણ કર્મ કરીએ ને તો એને જો આપણે ભગવાનને સેન્ટરમાં રાખીએ તો એ કર્મ યજ્ઞ થઈ જાય. બરાબર. જોઈએ અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. એટલે આપણે મેં જે રીતે કીધું કે સારા કર્મ કરે તો સારા કર્મ એ પણ બંધન છે અને ખરાબ કર્મ તો ડેફિનેટલી બંધન જ છે અને એના ખરાબ પરિણામ જ આવે છે. જે ઓકે માટે હે કૌંતેય તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર. એટલે આમાં બે વસ્તુ, એક તો આપણે નિયત કર્મ કરવાના છે અને બીજું આપણું કોન્શિયસનેસ ચેન્જ કરવાનું છે. આપણે આપણા સેન્સીસની ગ્રેટિફિકેશન માટે એ કર્મ કરવાનું નથી, પરંતુ ભગવાનની સેન્સીસ ને પ્રસન્નતા મળે એના માટે કર્મ કરે. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. એટલે બેઝિકલી આ એક શું કે પ્રિન્સિપલ છે કે જો આપણે કર્મના બંધનથી મુક્ત રહેવું હોય એ સારા કર્મો, ડેફિનેટલી સારા કર્મો. બરાબર. સો એના માટે તમારે સેન્ટરમાં કૃષ્ણ રાખવા જોઈએ, કે વિષ્ણુની પ્રસન્નતા. એટલે આપણે જે કહીએ ને કે યજ્ઞ, તો યજ્ઞ કઈ રીતે આપણે ઇવન આપણે જે જમવા આપણે જે પ્રસાદમ ગ્રહણ કરતા હોય, જે જમતા હોય એ પણ એક યજ્ઞ જ કહેવાય. બરાબર. જે ઇવન ભગવાન પણ કહેતા હોય ને કે આપણે બ્રાહ્મણને અથવા ભગવાનને આપણે કોઈ બી વસ્તુ આપવી હોય તો બે રીતે આપી શકીએ. એક અગ્નિમાં હવન કરે અને બીજું બ્રાહ્મણને ખવડાવીએ તો. બરાબર. કારણ ભગવાનના બે મુખ છે, કાં તો અગ્નિ કાં તો બ્રાહ્મણ. ઓકે. સો આપણે યજ્ઞ એટલે હું આહુતિ આપીએ. ઓકે. સો આપણે જે પણ આ રીતે ખાતા હોય તો એને આપણે યજ્ઞ તરીકે ભગવાનને જો આપણે ઓફર કરીએ તો એ યજ્ઞ થઈ જાય છે. અને આગળના શ્લોકોમાં આવશે કે યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત કરોસી યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત તપસી કોન્તે તત પુરુષો મદર્પણ. મતલબ તું જે કરે, જે બી એક્ટિવિટી કરે, ખાઈ પીએ ઓફર, એ બધું તું મને ઓફર કરે તો આ બંધનમાં તું રહેશે નહીં અને તું બંધનથી મુક્ત થશે. આ કઈ છે. બરાબર. હવે આપણે જોઈએ કે 4 યુગ છે. બરાબર. સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કળિયુગ. તો દરેક યુગની અંદર ડિફરન્ટ આપણે વે ઓફ વર્શિપ છે. બરાબર. ભગવાનને આપણે એચીવ કરવું હોય તો યુગ પ્રમાણે અલગ અલગ આપણને રસ્તાઓ કીધા છે. તો સતયુગની અંદર શું છે? સતયુગમાં આપણે કઈ રીતે ભગવાનને પ્લીઝ કરી શકીએ? તો હરે કૃષ્ણ બોલો તો. સતયુગની અંદર સતયુગમાં માણસોની લાઈફ બી બહુ મોટી હોય. બરાબર. આપણે અત્યારે જો કળિયુગમાં એવરેજ લાઈફ આપણે 100 વર્ષ તો મેક્સિમમ હોય, તો 100 વર્ષ બી કોઈ જીવતા નથી. બરાબર. તો કળિયુગમાં જે આપણું ઉંમર 100 વર્ષની હોય એ દ્વાપર યુગની અંદર 1 મીંડું વધારી દેવાનું, એટલે 1000 વર્ષ થાય. અને ત્રેતાયુગની અંદર હજી 1 મીંડું વધારી દેવાનું, તો કેટલા થાય? 10,000 વર્ષ. ઓકે. અને સતયુગની અંદર 1 લાખ વર્ષની ઉંમર હોય, તો એક જીરો વધારતા જવાનું. ઓકે. સો મેડિટેશન જે છે બેઝિકલી એ સતયુગનો ધર્મ છે. યુગ ધર્મ જે કહે ને કે એમાં મેડિટેશન સતયુગમાં જે આપણે જીવતા હોય, જ્યાં આપણી ઉંમર 1 લાખ વર્ષની હોય, તો તમે એ વખતે તમે વર્ષોના વર્ષો સુધી તમે તપશ્ચર્યા કરી, મેડિટેશન એટલે કરી શકતા હોય ભગવાનને અચીવ કરવાનું. બરાબર. પછી ત્રેતાયુગની અંદર યજ્ઞ એ યુગ ધર્મ છે. બરાબર. અને પછી દ્વાપર યુગની અંદર ટેમ્પલ વર્શિપ અને કળિયુગની અંદર હરિનામ સંકીર્તન યુગ ધર્મ છે. તો આ કળિયુગમાં એટલે આ બધા અલગ અલગ રસ્તાઓ છે ભગવાનને પ્લીઝ કરવા માટે. તો આ એ વસ્તુ કીધું છે. બરાબર. તો આપણે યુગ પ્રમાણે આપણે એ વસ્તુ અપનાવી જોઈએ.
ઓકે, એટલે આજે કળિયુગની અંદર જો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો અને બીજું શું કે આપણે કળિયુગની અંદર આ યજ્ઞ આપણે કરીએ તો યજ્ઞ કરવા માટે શું છે, બધી પવિત્ર વસ્તુ છે. પહેલા તો ચોખ્ખી આપણે ગાયનું ઘી જોઈએ, બરાબર. પછી બ્રાહ્મણો યજ્ઞ કરવા માટે જે બ્રાહ્મણો એવા હોવા જોઈએ કે જે પરફેક્ટ હોય, બરાબર, જ્ઞાની બ્રાહ્મણ હોય કે જે શ્લોકોનું વ્યવસ્થિત ઉચ્ચારણ કરી શકતા હોય, બરાબર. તો આ અત્યારના યુગની અંદર બ્રાહ્મણિક પોલ્યુટેડ હોય અને બધી વસ્તુ તો એકેય વસ્તુ પ્યોરિટી હોય નહીં. તો એ ખરેખર કળિયુગની અંદર એ વી શુડ નોટ ડુ ધેટ વન. અને ઇઝીએસ્ટ વે છે હરે કૃષ્ણ મહામંત્ર, જે આપણને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે સ્વયં કૃષ્ણ છે, કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રને ફેલાવવા માટે આજથી 500 વર્ષ પહેલા જ આવ્યા હતા, બરાબર છે. એટલે બેઝિકલી કળિયુગની અંદર ભગવાન પોતે અગેઇન આવ્યા હતા. અને આજ કળિયુગની અંદર, એટલે અત્યારે હજુ તો જસ્ટ કળિયુગની શરૂઆત જ છે હજુ, એટલે દ્વાપર યુગના એન્ડમાં, એટલે આજથી 5000 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ પોતે હતા, બરાબર. તો આજ ભગવાન કૃષ્ણ પાછા સંકીર્તન યજ્ઞનો ફેલાવો કરવા માટે પાછા આવ્યા હતા એઝ અ ચૈતન્ય મહાપ્રભુ તરીકે, બરાબર. અને હવે એનું રેફરન્સ બી છે કે નારદીય પુરાણની અંદર હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ ગતિર અન્યથા. એટલે તમારે 3 વાર કીધું છે કે કળિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી. એટલે કે કૃષ્ણ અને કૃષ્ણના નામ અવિભાજ્ય. એટલે આમાં જે ભગવાન નામનો મહિમા એ બી છે પાછો કે આપણે કેવું આપણું નામ અને આપણે ડિફરન્ટ છે હવે, બરાબર. જ્યારે ભગવાનમાં એવું નથી, ભગવાન અને ભગવાનનું નામ બંને સેમ જ એ છે. તો કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ શક્ય છે. એ આ શાસ્ત્રોનો બી રેફરન્સ એમાં આ શ્લોક કીધો છે, બરાબર. હરે નામ એવું કેવલમ. ઇવન પછી અહીંયા આગળ આ શ્રીમદ ભાગવતમની અંદર પણ 11મા સ્કંધમાં 5મા ચેપ્ટરમાં 32મા શ્લોકમાં બી કીધું છે કે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત વૃંદ યજ્ઞૈઃ સંકીર્તન પ્રાયર યજ્ઞંતી સુમેધસા. એ શ્રીમદ ભાગવતમનો, એટલે 2 જગ્યાએ ભાગવતમમાં પણ કીધું છે અને નારદીય પુરાણમાં પણ કીધું છે. પછી આપણે શ્લોક ચેન્ટિંગ શરૂ કરતા પહેલા આપણે પંચતત્વ મહામંત્ર, બરાબર, જે 5 તત્વ છે. 5 કયા તત્વ છે? હરે કૃષ્ણ પંચતત્વમાં 5 તત્વો જે છે એ કયા છે? કોઈ પણ આ જવાબ આપી અગ્નિ, શકો. જળ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય વાયુ, પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદા. હા, પેલા જે માતાજી કહેતા હતા એ નહીં માતાજી, એ જે છે આપણા જે પંચ મહાભૂત છે. તમે જે કહો ને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એ 5 તત્વ ધેટ ઇઝ ડિફરન્ટ. પણ આ જે પંચ તત્વ જે છે બેઝિકલી એ પંચ તત્વ એટલે આ જે 5 તત્વ છે એ મંત્રણા પ્રભુ, મંત્રણા યસ મંત્રણા પ્રભુ. પંચતંત્ર મહામંત્રણા એ જ નામ. હા, પંચતત્વમાં જે મહામંત્રમાં જે 5 તત્વ જે છે એ 5 તત્વ બેઝિકલી કોણ કે એક જે છે નિત્યાનંદ પ્રભુ જે છે, બરાબર, ચૈતન્ય મહાપ્રભુ છે. ચૈતન્ય મહાપ્રભુ એ કયા તત્વમાં આવે? કૃષ્ણ તત્વ. આગળ કીધું ને કે કૃષ્ણ સ્વયં એ ચૈતન્ય મહાપ્રભુ તરીકે 500 વર્ષ પહેલા આવ્યા હતા. તો એ કૃષ્ણ તત્વ. પછી નિત્યાનંદ પ્રભુ જે છે એ ગુરુ તત્વ આવે. આપણા એ ગુરુના રિપ્રેઝેન્ટેટિવ જે બલરામ છે ને, બલરામજી ઇઝ અ રિપ્રેઝેન્ટેટિવ ઓફ બધા ગુરુ, બરાબર. સો એટલે જે રીતે કૃષ્ણ અને બલરામજી હતા એવી રીતે અહીંયા આગળ ગોર અને નિતાઈ. પછી આવે છે અદ્વૈત આચાર્ય. અદ્વૈત એટલે કે અદ્વૈત, જે બીજા નથી. અદ્વૈત એટલે ખરેખર વિષ્ણુના જ અવતાર છે. વિષ્ણુ અને શિવ ના કમ્બાઇન ઇન્કાર્નેશન છે. અને આચાર્ય એટલા માટે છે કે એમણે બધાને શીખવાડેલું કે હરે કૃષ્ણ મહામંત્ર
એટલે બેઝિકલી જે અમને ચૈતન્ય મહાપ્રભુને જો ભૌતિક જગતમાં બોલાવવા માટે પ્રયત્ન કોણે કરેલો? એમણે બોલાવેલો અદ્વૈત આચાર્યએ. એમણે ઇન્ટેન્સ તપસ્યા કરેલી કે ભાઈ ભગવાન તમે આવો, કળિયુગના પુરુષો જે પાપી જીવનો ઉદ્ધાર કરવા માટે તમે પાછા આવો. સો બીકોઝ ઓફ ધેટ એ અદ્વૈત આચાર્ય, બેઝિકલી એ અદ્વૈત એટલે એ વિષ્ણુ તત્વ અને શિવ બેનું કમ્બાઇન ઇન્કાર્નેશન છે. અને પછી જે આવે ગદાધર પંડિત. ગદાધર પંડિત એ રાધા તત્વ, રાધા રાણીનો અવતાર છે, બરાબર? તો 4 થઈ ગયા, 4 તત્વ થઈ ગયા. અને 5મું જે છે નારદ મુનિ. નારદ મુનિ એ જીવ તત્વ કહેવાય. એટલે જીવ તત્વ, રાધા તત્વ, કૃષ્ણ તત્વ, ગુરુ તત્વ અને આ અદ્વૈત એટલે આ પાછું એ બંનેનું શિવ તત્વ બી કહી શકીએ આપણે. એટલે જીવ, શિવ બધું મતલબ ઓલ 5 એલિમેન્ટ્સ. સો આપણે મહામંત્રનો જપ કરતા પહેલા આપણે ઓલવેઝ પંચતત્વ મહામંત્રનો જપ કરવો જોઈએ. એનાથી શું થાય કે જે પણ આપણે ઓફેન્સીસ થતા હોય જાણે અજાણે એ આ મહામંત્ર બોલવાથી એ આ જે દેવતા આજે છે ને ચૈતન્ય મહાપ્રભુને આ બધા એ ઓફેન્સ આપણા નથી લેતા, બરાબર? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે પણ આપણે માળા કરીએ તો સૌથી પહેલા આપણે પંચતત્વ મહામંત્રનો જપ કરવો જોઈએ. સો માતાજી ક્લિયર? આ 5 તત્વ તમે જે કહેતા હતા ને એ પેલા એ પંચ મહાભૂત છે. જ્યારે આ 5 તત્વ એટલે બેઝિકલી એલિમેન્ટ કે આ ઓકે કે કૃષ્ણ તત્વ, ગુરુ તત્વ, શિવ તત્વ, જીવ તત્વ અને રાધા તત્વ, આ બધા એ છે. ઓકે, આમાં કોઈને ડાઉટ નથી ને, પ્રશ્ન નથી ને કઈ હજી? એટલે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. એટલે પહેલા આ મંત્ર બોલવાનો, જે પહેલો મણકો હોય ને, બરાબર? ત્યારે અને પછી હરે કૃષ્ણ મહામંત્ર બોલવાનો ચાલુ કરવાનો 108 વાર. અને પછી અગેઇન એને રિવર્સ કરીને પાછું પંચતત્વ મંત્ર બોલીને એક કરવાનું. ઠીક છે? સો આ રીતે પ્રોસેસ છે. અને કેવી રીતે જપ કરવો, આ રીતે આંગળીમાં પકડીને. કોઈને બી હજી કઈ ડાઉટ હોય કેવી રીતે પકડવું તો આપણે પછી હું બતાવીશ. ઓકે, તો કેવી રીતે જપ કરવો એ વેરી ઇમ્પોર્ટન્ટ છે. આ રીતે માળા લેવાની અને પહેલી ફિંગર અને આ ઇન્ડેક્સ ફિંગર એ બેની વચ્ચે રાખીને પછી આ પેલી જે ગોમુખની અંદર આ પેલી આંગળી બહાર જવી જોઈએ, બરાબર? જે આપણે ઈગો એટલે આપણો અહંકારને દર્શાવે છે એને ઓલવેઝ બહાર રાખવાની. અને બાકીની આંગળી અને માળા એ પેલામાં હોવી જોઈએ. ઓકે, ગોમુખીમાં. એટલે ઘરમાં સંકીર્તન અને આ જપ કરવો જોઈએ. શેરીઓમાં જે થાય એટલે સેમ મંત્ર પણ જે શેરીઓમાં એટલે કરે તેને સંકીર્તન કહેવાય, અને જે આપણે પર્સનલી કરીએ એ જપ કહેવાય. વસ્તુ એક જ, મંત્ર એ જ બોલવાનો, પણ મોટા અવાજે અને બધા ભેગા કોંગ્રીગેશન બધા ભેગા થઈને કરે શેરીઓમાં તો એ સંકીર્તન યજ્ઞ કહેવાય, બરાબર? જપ યજ્ઞ, સંકીર્તન યજ્ઞ બોથ આર હેવિંગ ઇમ્પોર્ટન્ટ. અને એકલા કરે તો આ રીતે, અને પરિવાર સાથે બી તમે કીર્તન કરી શકો. ઓકે, હવે જો આ બી વેરી ઇમ્પોર્ટન્ટ જે આપણે કીધું યજ્ઞ ભગવાનના વિષ્ણુના પ્રીત્યર્થે કરવો જોઈએ. તો અહીંયા ગાડી શું કીધું? યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્વિષય ગુંજતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. તો ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન એટલે કે એ જ પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. તો આ કેવી રીતે આપણે સમજી શકીએ કે આપણે ખબર છે કે આપણે જે પણ વસ્તુ બનાવીએ, કોઈ પણ વસ્તુ, કોઈ વેજીટેબલ બનાવીએ કે કોઈ ગ્રેન્સ બનાવીએ તો આપણા ઘરમાં આવતા પહેલા એ પ્રોસેસ કેટલી બધી જગ્યાએથી પાસ થઈને આવી હોય, બરાબર? પહેલા તો કોઈ ખેડૂતના ખેતરમાં એ રોપ્યું હોય, ખેડૂત એની કોન્શિયસનેસ આવે, પછી ત્યાંથી માર્કેટમાં જાય, માર્કેટમાંથી પેલા જે જથ્થાબંધ માર્કેટમાં જાય, ત્યાંથી પછી રિટેલ એટલે પેલા નોર્મલ માર્કેટમાં આવે, અને ત્યાંથી પછી આપણા ઘરમાં આવે, બરાબર? અને ઘરે આપણે બનાવીએ. તો આટલા બધા જ્યાંથી આખું જે પાસ થઈને આ બધાનું કોન્શિયસનેસ એમાં એડ થતું જાય. અને જો એ આપણે એ ખાઈએ તો એ જ કોન્શિયસનેસ આપણને થાય. પરંતુ એ જ વસ્તુ આપણે જ્યારે આપણે લેવા જઈએ માર્કેટમાં ત્યારથી જ આપણું કોન્શિયસનેસ એવું હોય કે ના, આજે મારા ભગવાનને હું આજે આનું શાક બનાવીશ, કે આજે હું ભાત કે દાળ ભાત શાક રોટલી આ બનાવીશ. કોના માટે? ભગવાન માટે. અને ત્યારથી જ
આપણા માઇન્ડમાં ભગવાનનો વિચાર કરીને પછી એ વસ્તુ આપણે ઘરે લઈને આવીએ, જ્યારે આપણે એને તૈયાર કરીએ, એને સરસ મજાનું ધોઈને પછી એને વેજીટેબલ્સ કે એ બધું બનાવીએ, અને બનાવતી વખતે પણ આપણે એના કોન્શિયસમાં ભગવાનની જ વિચારો હોય, અને પછી પહેલા એ બની ગયા પછી ભગવાનને ઓફર કરીને આપણે આપીએ, તો એ જે બધાના કોન્શિયસનેસ જે હોય, બરાબર, માર્કેટથી જ્યાંથી રોપેલું હોય ત્યારથી લઈને આપણા ઘર સુધીમાં, તો એ બધાનું કોન્શિયસ જેની અંદર પાપ, વી કેન સે પાપ, બરાબર, એ બી, તો એ પ્યોરિફાઈ થઈ જાય છે, અને એ પછી એનું જે રિમનન્ટ આપણે લઈએ છીએ એઝ અ પ્રસાદ તરીકે, તો એ પ્રસાદ થઈ જાય છે. તો આ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એ શું થઈ જાય કે ભગવાનની સેન્સ ઇન્દ્રિયો માટે આપણે એના પ્લેઝર માટે આપણે આપીએ છીએ. આપણે ખાવું છે એટલે આપણે નથી લાવતા. આપણે આપણા વસ્તુ એ જ છે. જો ભગવાન તો ભાવના ભૂખ્યા છે કે ખાવાના નથી, પરંતુ આપણે નોર્મલી જો આપણે કૃષ્ણ કોન્સેપ્ટમાં નહીં આવ્યા તે પહેલા આપણે વિચારતા હતા કે આજે જો આજે મને આ ખાવાનું મન થયું છે, તો ચાલો આપણે એના માટે પ્રયત્ન કરીએ. પણ અહીંયા આવ્યા પછી આપણે વસ્તુ એક્ટિવિટી એની જ કરવાની છે, પરંતુ કોન્શિયસનેસ ચેન્જ કમ્પ્લીટલી. તો એ આપણે આ પ્રસાદ લઈએ છીએ એ ખરેખર. અને જે લોકો આવું નથી કરતા અને પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, તેઓ નક્કી પાપ ખાય છે. એટલે એકદમ હેવી વર્ડ છે, પણ બટ એકદમ રિયાલિટી છે. જો તમે ભગવાનને ઓફર કરો ને તો ખરેખર એ વસ્તુ પ્રસાદ થઈ જાય છે, બરાબર. બાકી અધરવાઇઝ આપણે પાપ જ ખાઈએ છીએ. ઓકે, તો જે ડીઓટી આવી રીતે સરસ મજાનું બધું એ ઓફર કરીને પછી ઓબેસન્સીસ કરીને થાય છે. હવે અહીંયા આગળ એ બહુ એક સરસ મજાની આગળના શ્લોકમાં બધી સાયકલ આવે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. આપણે ખબર છે કે જેને શરીર છે એને એનું પોષણ થાય તો એ અન્ન ખાઈને થાય. અને અન્ન કેવી રીતે બને? તો કે વરસાદથી બને. વરસાદ કેવી રીતે આવે? તો કે એ આપણા દેવતાઓ ખુશ થઈને વરસાદ. આપણે ખબર છે વરસાદ એટલે ઇન્દ્રદેવ પ્રસન્ન થાય તો વરસાદ પડે. દુનિયામાં કેટલા ભાગ એવા છે કે ત્યાં વરસાદ પડતો નથી. જેમ કે અમે અહીંયા રહીએ છીએ ગલ્ફમાં, તો ત્યાં આગળ વરસાદ નહીં પડે, જ્યારે આપણે ઇન્ડિયાની અંદર પાણી બધી જગ્યાએ અત્યારે હોય છે. તો એટલે અને વરસાદ યજ્ઞ કરવાથી થાય છે, અને યજ્ઞ નિયત કર્મ કરવાથી થાય છે. જે આપણા નિયત કર્મ જે હોય, બરાબર, એ આપણે રેગ્યુલરલી કરીએ વ્યવસ્થિત, તો આ દેવતાઓ ખુશ થાય. અને દેવતાઓ ખુશ થતા હોય તો પછી રેગ્યુલર વરસાદ આવે, અને વરસાદ આવે તો પછી અનાજ થાય, ને અનાજથી આપણો બધાનો ખોરાક ને એના માટેનું એ થાય. તો આખી સાયકલ છે. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે. વેદોની અંદર બધાના ડ્યુટીઝ, ફરજો વિશે બધું ડિટેલની અંદર આપ્યું છે. અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થયા છે. વેદો કેવી રીતે આવ્યા? તો કે એ ભગવાને ડાયરેક્ટ બ્રહ્માને નોલેજ આપેલું, અને બ્રહ્માજીએ પછી વ્યાસજીને, અને એ રીતે પછી વેદોનું નિર્માણ થયું હતું. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞમાં સદૈવ અવસ્થિત હોય છે. એટલે હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા પ્રસ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન કરતો નથી, તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. જો આપણે આને એક પશુ પક્ષી, એક ગાયને આપણે પાલો આપીએ તો એ ગાય ખાઈ જાય તરત, બરાબર. એ કઈ આપણે કોઈને ભગવાનને થેન્ક યુ કહેતી નથી. જ્યારે આપણે વિચારી શકીએ છીએ કે ના આ મારા સામે જે જમવાની ડીશ આવી, તો એના માટે મારે પહેલા ભગવાનને મનથી ઓફર કરીને મારે એના આભાર માનવો જોઈએ. સો ધેટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન હ્યુમન અને એનિમલ. એટલે મનુષ્ય અને પશુ જીવનમાં આ જ ફરક છે ને, બરાબર. પરંતુ જો આપણે એ પણ નહીં કરીએ તો આપણું જીવન અને મનુષ્ય પ્રાણીઓનું જીવન સેમ થઈ જાય છે. આપણું જીવન એ નિરર્થક થઈ જાય છે. એટલે આજે પેલી સાયકલ જે છે ને આખી ઓરિજિનલ, જો ભગવાન માંથી વેદ આવ્યા, બરાબર. ભગવાને વેદની અહીંયા જે કીધું ને, બ્રહ્માજીને પ્રેરણા આપીને વેદ આવ્યા. એટલે વેદમાં બધી પ્રિસ્ક્રાઇબ ડ્યુટી લખેલી છે કે બ્રાહ્મણોએ આ કરવાનું, ક્ષત્રિય આ કરવાનું, વૈશ્ય આ કરવાનું, શુદ્રએ આ કરવાની. સો એની અંદર આપણી રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી સ્પેસિફાઈ કરી છે. અને એ પ્રમાણે જો આપણે ફરજો કરીએ, બરાબર. જો આ ખેડૂત છે એટલે એનું કામ કરે છે, બ્રાહ્મણ તો બ્રાહ્મણનું કામ કરે, ક્ષત્રિય તો ક્ષત્રિયનું. સો નિયત ફરજો બજાવે, બરાબર, તો શું થાય? આ દેવતાઓ ખુશ થાય. ઓકે. અને દેવતાઓ ખુશ થાય, ઇન્દ્રદેવ ખુશ થાય તો ટાઈમે વરસાદ આવે. ટાઈમે વરસાદ આવે તો અનાજ થાય વ્યવસ્થિત એકદમ. અને અનાજ થાય તો પછી એ અગેઇન આપણે લેતા પહેલા એને આપણે ભગવાનને ઓફર કરવાનો. તો આ અહીંયા આગળ ડિફરન્સ આવી જાય પ્રાણીઓ અને વનસ્પતિ, પ્રાણીઓ અને હ્યુમન લાઈફનો. સો
બરાબર, આખી સાયકલ કમ્પ્લીટ થવી જોઈએ. અહીંયા ગાડી મનુષ્ય હોય ને તો એ સમજી શકે કે ના આ મારે ભગવાનને પહેલા ઓફર કરવું જોઈએ, પરંતુ અહીંયા બીજી કોઈ પણ યોનિના માણસો કે પશુઓ હોય એ લોકો અહીંયા ગાડી ભગવાનને યાદ નહીં કરે, એટલે પછી એ તો આ અહીંયા ઇમ્પોર્ટન્ટ છે. યજ્ઞનું ચક્ર આ છે. બરાબર, તો જ્યાંથી આપણને આવ્યું ત્યાં પાછું આપણે ઓરિજિનલ આપવું જોઈએ. પેલું કે ને તેરા તુજકો અર્પણ, ભગવાને જે આપેલું છે ને આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. બરાબર, ધેરફોર એટલે આ ઇનશોર્ટ એટલે એ જ કીધું છે કે આપણે દરેક વસ્તુ પહેલા ભગવાનને ઓફર કરીને એનું ફ્રૂટ આપણે લેવું જોઈએ. જનક જેવા રાજાઓએ આથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ. એટલે આ અર્જુનને અહીંયા ઇન્સ્ટ્રક્શન એ આપે છે કે જનક રાજા, જે આપણે જનક રાજા કોણ હતા ખબર છે ને આપણને બધાને? સીતા માતાના પપ્પા હતા, એટલે રામજીના સસરા. તો એ આટલા મોટા એ હરે કૃષ્ણ. તો જનક રાજાઓ એ પણ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. બરાબર, એમને તો પછી માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ. એટલે અર્જુનને કહે છે કે ભાઈ તારે કર્તવ્ય કર્મ એટલા માટે કરવું જોઈએ કે તું લીડર છે, તને પછી તું જેવું કરશે એવું તારી પાછળ એ બધા લોકો ફોલો કરશે. માટે તારે તારું કર્તવ્ય કર્મ હોય તો એઝ અ ક્ષત્રિય તારે ધર્મ માટે યુદ્ધ કરવું જોઈએ. માટે એ તારું કર્તવ્ય કર્મ અત્યારે યુદ્ધ કરવાનું છે, એ અર્જુનને કહે છે. જો અહીંયા આગળ પેલા જે લીડર હોય ને, લીડરને કેવા બધા ફોલો કરે પક્ષીઓ, તો અહીંયા આગળ કે યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તત દેવે ઇતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તત અનુવર્તતે. એટલે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું આચરણ સામાન્ય મનુષ્ય કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુકરણ કરે છે. તો એઝ અ લીડર આપણી બહુ જ મોટી જવાબદારી હોય કે ભાઈ તમે શું કરો, તમે આચરણ તમારું કેવું છે. કારણ તમને ફોલો કરવા વાળા બહુ બધા હોય. બરાબર, આજે સચિન તેંડુલકર છે કે વિરાટ કોહલી હોય, તો એ જે પણ ધારો કે એડવર્ટાઇઝમાં હોય તો લોકો એને ફોલો કરવા બ્લાઇન્ડલી ફોલો કરતા હોય છે. સો ખરેખર તો આપણે એ લોકોનું ફિલ્મ સ્ટાર ને આ બધાનું અનુકરણ નહીં કરવું જોઈએ. આપણા આદર્શ કોણ હોવા જોઈએ? કૃષ્ણ, રામ, એ બધા આપણા આદર્શ હોવા જોઈએ અને એને આપણે ફોલો કરવા જોઈએ. પરંતુ આજના જમાનામાં બધાના આઈડિયલ્સ આ જ હોય છે, ફિલ્મ સ્ટાર, ક્રિકેટ સ્ટાર, હીરો હિરોઈન્સ. સો બેઝિકલી અહીંયા આગળ એ જ કીધું કે અર્જુનને એ જ કીધું કે ભાઈ તું લીડર છે અને તને લોકો ફ્યુચરમાં ફોલો કરશે. જો તું અહીંયા અત્યારે યુદ્ધ છોડીને જતા રહેશે તો ફ્યુચરની અંદર બહુ બધા લોકો તારું એક્ઝામ્પલ લઈને, હા આ તો અર્જુન બી બહુ મોટા યુદ્ધ જયારે લડવાનું ત્યારે યુદ્ધ છોડીને ભાગી ગયેલા, તો પછી આપણે કંઈ કરી શકીએ. કોઈને જીવનમાં બહુ મોટી એક્ઝામ આપવાની હોય તો ના મારે એક્ઝામ નથી આપવી, અર્જુને બી યુદ્ધ નતું લડેલું. સો એક આદર્શ પ્રસ્થાપિત કરવાનું પ્રેરણા આપે છે અર્જુનને. ઓકે, હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. હવે ભગવાન પોતાના વિશે કહે છે કે ભાઈ હું તો ભગવાન છું, બરાબર, મારે કોઈ કર્મ નિયત નથી, મને કોઈ પણ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. કારણ આપણે જોયું ને ભગવાનની કેરેક્ટરિસ્ટિક્સ, ભગવાનની ડેફિનેશન આપણે જોઈ ને કાલે, કે ભગવાન કોને કહેવાય? કે જેની પાસે 6 ઐશ્વર્યો વિપુલ માત્રામાં હોય, અનલિમિટેડ, તેને ભગવાન કહે. એટલે અહીંયા આગળ કહે છે કે મને કોઈ વસ્તુનો અભાવ નથી કે મારે કોઈ કર્મ બી કરવાની જરૂર નથી હોતી, છતાં હું નિયત કર્મ કરવામાં કાર્યરત રહું છું. કારણ કે ભગવાને કીધું ને કે જો હું નહીં કરીશ તો મને બી લોકો ફોલો નહીં કરશે. એટલે મારે ખરેખર એક એક્ઝામ્પલ સેટ કરવા માટે બી મારે હું કરું છું. એટલા માટે અર્જુનને પણ એ પ્રેરણા આપે છે કે યુ ઓલ્સો હેવ ટુ ડુ યોર ડ્યુટી. જો અહીંયા કૃષ્ણ નાના હોય ત્યારે કેવું, એના પપ્પા જયારે બહાર જતા હોય તો માથા પર પેલી પાદુડી લઈને આવે છે. તો આ એક જસ્ટ એક્ઝામ્પલ છે. બરાબર, સો આપણે આપણા નિયત કર્મો કરવા જોઈએ. ઓકે, પછી આ માયા આગળ આવશે. હા, આજે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, સત્વ, રજસ અને તમ. બરાબર, એ 3 જે દેવીઓ જે છે એ માયા. બરાબર, આપણે જે છે એ પેલી કઠપુટલીની જેમ આપણે નાચતા હોઈએ છીએ. બરાબર, અને એમની એટલે આપણે એ 3 મોડની ઇન્ફ્લુઅન્સની નીચે આપણે ભૌતિક જગતમાં જેવા આપણે આવીએ, આપણે એમના કંટ્રોલમાં, માયા દેવીના કંટ્રોલમાં આપણે આવી જઈએ. પરંતુ એ લોકો એમની ઉપર બી કોણ છે? તો કે કૃષ્ણ, કે આ માયાપતિ
સો એ કોણ? સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. સો અર્જુને કહ્યું, હે વૃષ્ણિના વંશજ, વૃષ્ણિ વંશ એટલે અર્જુનને કહે છે, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. ઓકે, એટલે અર્જુન પૂછે છે, અર્જુન વૃષ્ણિ વંશ એટલે આપણે કૃષ્ણ ભગવાનને કહે છે કે આપણે ખરેખર અમુક વાર ઈચ્છા નહીં હોય તો બી માણસ જબરજસ્તી પેલા પાપ કરવા માટે કેવી રીતે પ્રેરાય છે? કારણ પેલું કે ને કે ઓલવેઝ ખરાબ કામ છે ને એટલું એટ્રેક્ટિવ હોય તો તરત કરવાનું ઈઝી, પણ સારું વસ્તુ છે ને થોડી એ કરવા માટે મહેનત પડે. હવે સવારે 4 વાગે ઉઠવાનું હોય એ બહુ એફર્ટ કરવો પડે, પણ એ કે હા આરામથી ઉઠવાનું 9 વાગ્યા સુધી, તો એ ઈઝી જ હોય. એવી રીતે કોઈ પણ વસ્તુ જે પેલું જે કે ને સારી વસ્તુ કરવામાં થોડો પ્રયત્ન કરવો પડે. જયારે પાપ કર્મ એ બહુ વધારે એટ્રેક્ટિવ હોય, કરવા માટે બહુ જલ્દી એટ્રેક્શન આવે. તો એ પૂછે છે એટલા માટે અર્જુન તો કે આટલું એટ્રેક્ટિવ કેમ હોય છે? તો અહીંયા આગળ પછી કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું શું કારણ છે? કે રજોગુણથી ઉત્પન્ન થયેલો કામ. કામ એટલે શું? મતલબ કામના. કામ એટલે એકલું ખાલી એક જ વસ્તુ પેલું કામ નથી હોતું, પણ કામ એટલે એની ડિઝાયર, આપણી જે પણ ઈચ્છા હોય એ બધું કામમાં આવે. બરાબર? હવે કામ એટલે શું? ડિઝાયર જો આપણી પૂરી થાય ને તો એ શું થાય? ક્રોધનું રૂપ ધારણ કરે. અને જો નહીં થાય તો એ શું થાય? જો પૂરી થાય તો એ લોભ થાય, અને નહીં થાય તો એ ક્રોધ થાય. માટે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. તો કામ એ બહુ મોટામાં મોટો શત્રુ છે. બરાબર? ઇન શોર્ટ. ઓકે, જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અને ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હવે આપણને ખબર છે કે આપણો જે જીવાત્મા ડિપેન્ડિંગ ઓન આપણે જે કયા સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બરાબર, એના ઉપરથી એ અહીંયા આગળ 3 એનાલોજી આપી છે. બરાબર? એક તો આ અગ્નિ ધુમાડાથી, એટલે ધુમાડાની સાથે અગ્નિ બી હોય. બરાબર? હરે કૃષ્ણ. પછી દર્પણ, જે અરીસો હોય એના ઉપર જે ધૂળ જામી ગયો, અને ત્રીજું જે ગર્ભમાં રહેલું બાળક. ત્રણેય. તો આ ત્રણેય કન્ડિશનની અંદર આ જીવાત્મા છે, આમાં બી જીવ છે, આમાં બી. બરાબર? તો સૌથી પેલું લાચાર કોણ છે? આ બાળક હોય. બરાબર? અને આ થોડું ઓછું હોય, અને આ જે આમાં આ સત્વગુણ, એટલે આ ત્રણેય વસ્તુ અલગ અલગ વિભિન્ન આ જીવાત્મા, મતલબ એની ઇન્ટેન્સ આજે કામનાઓ કયામાં કેટલી વધારે પ્રબળ છે ને એના ઉપર આ 3 એક્ઝામ્પલ આપેલું છે. બરાબર? સો આ અગ્નિ ધુમાડા આ થોડું જો હવા એને આપે તો આ ધુમાડો જતો રહે, અને આમાં થોડી વધારે મહેનત કરવી પડે. એટલે આ 3 અલગ અલગ એનાલોજી આપી છે. બરાબર? એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. આપણી ઈચ્છાઓ ક્યારેય સંતૃપ્ત થતી નથી. ઓલવેઝ એક પૂરી થાય એટલે બીજી, પેલું કે ને ભવસાગર, એ ક્યારેય એન્ડ થતો નથી. આ બહુ વેરી ઇમ્પોર્ટન્ટ એનાલોજી. આપણું જે શરીર જે છે એ એક રથ છે. બરાબર? ઓકે, એના રથની અંદર રથમાં શું હોય? જે આપણે જે આત્મા જે છે એ પેસેન્જર છે, જે પાછળ બેસે ને એ, અને એનો જે ડ્રાઈવર જે છે એ કોણ છે? ઇન્ટેલિજન્ટ છે. અને આજે એને લગામ જે છે, 5 ઘોડાને જે ડ્રાઈવ કરે છે એ મન છે. અને આજે આ 5 ઇન્દ્રિયો જે છે એ આ ઘોડા છે. તો હવે આપણે નક્કી કરવું હોય કે આપણે કોઈ એક ડેસ્ટિનેશન પર જવું હોય તો આપણી આ બધી વસ્તુઓ પરફેક્ટ હોવી જોઈએ. તો શરીર બી સારું હોવું જોઈએ. બરાબર? મન, બુદ્ધિ, એટલે આપણું મન પણ પરફેક્ટ હોવું જોઈએ, બુદ્ધિ પણ પરફેક્ટ હોવી જોઈએ, અને ઇન્દ્રિયો ઉપર કેનો કંટ્રોલ હોય? મનનો. એટલે આપણે ખબર છે ઘોડાની લગામ, એક પેલું આમ ખેંચે એટલે તરત ઘોડો આમથી તેમ કંટ્રોલમાં આવે. સો આ 5 ઇન્દ્રિયો છે, અને 5 ઇન્દ્રિયો ઉપર જો મનનો પ્રોપર કંટ્રોલ હોય તો જ એ પેસેન્જરને ડેસ્ટિનેશન પર લઈ જાય. સો ઇન્દ્રિયોનું શું હોય? એ ઓલવેઝ ઇન્દ્રિયોના વિષયો તરફ ભાગે. તો એ ભાગે નહીં, તો એના ઉપર કંટ્રોલ માઇન્ડ નો હોવો જોઈએ. બરાબર?
અને માઇન્ડ, અમુક વાર માઇન્ડ બી કેવું કે હા અરે ચલો કરી લો, જવા દો. તો માઇન્ડ ઉપર કોનો કંટ્રોલ હોવો જોઈએ? બુદ્ધિનો કંટ્રોલ હોવો જોઈએ. અને બુદ્ધિ એટલે ઇન શોર્ટ, તમારી બુદ્ધિ જો પાવરફુલ હોય તો એ માઇન્ડને કંટ્રોલ કરી શકે, અને માઇન્ડ પાવરફુલ હોય તો એ સેન્સીસને કંટ્રોલ કરી શકે. સો મારે શું ખાવું, શું જોવું, શું પીવું, બરાબર, એ બધું જો મારી પાસે શાસ્ત્રોનું નોલેજ હોય, ભગવદ્ ગીતા ભાગવત હું વાંચતો હોય તો મને ખબર હોય કે નહીં, મારે પ્રસાદમ જ ખાવા જોઈએ, કે મારે મૂવીઝ નહીં જોવા જોઈએ, કે મારે મૂવીઝના સોંગ નહીં સાંભળવા જોઈએ. તો આ બધી વસ્તુ ક્યારે ખબર પડે? કે તમારું ઇન્ટેલિજન્સ પ્રોપર હોય. પાવર ઓફ ડિસ્ક્રિમિનેશન મતલબ શું સારું અને શું ખરાબ એનું ડિસ્ક્રિમિનેશન કરી શકવાનો પાવર હોય સાધુ અને શાસ્ત્રથી. અને બીજું, માઇન્ડ તમારું ભગવાનને તમે અર્પણ કરેલું હોય, એટલે માઇન્ડમાં ઓલવેઝ કોન્શિયસનેસ ભગવાન. આપણે કીધું ને કે કોઈ પણ એક્ટિવિટી કરો પણ કોન્શિયસનેસ, એટલે માઇન્ડમાં કોનો વિચાર હોવો જોઈએ? ભગવાનનો. સો આ બધી વસ્તુ પછી એ ભક્તિ થઈ જાય, અને ભક્તિ થઈ એટલે અકર્મની કેટેગરીમાં આવે, અને અકર્મ એટલે તમને બાંધે નહીં. તો પછી સોલ એ એનું ડેસ્ટિનેશન શું? ભગવાનના ધામ સુધી જવાનું. સો આપણે જો સોલને આપણે ભગવાન સુધી લઈ જવું હોય તો આ રથ જે છે, રથ એટલે બેઝિકલી આપણું શરીર. શરીર એ ડેફિનેટલી સાધન છે. સાધન રાખવાની આપણી ફરજ જ છે, કારણ સાધન. સો ઇન શોર્ટ આ એનાલોજી ક્લિયર થઈ ગઈ ને? બરાબર, કે 5 ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને શરીર જો સદ્ધર હોય, જો એકદમ પાવરફુલ હોય તો એ આપણે આત્માને એની જગ્યાએ લઈ જશે, બરાબર, આત્માને પરમાત્મા સુધી લઈ જશે. સો ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે, જે આપણે જે કીધું ને આગળ, કામના, અને તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દઈને મોહિત કરે છે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન કામનું નાશ કર, અને જ્ઞાન તથા આત્મા સત્કારના વિનાશ કર. જેને આપણે કંટ્રોલ કરી લેવા. આજે 5 લેવલ છે. શારીરિક સ્તર, પછી બીજું ઉપર જાય તો પછી આ કામુક એટલે વિષયાસક્ત, પછી માનસિક સ્તર, બૌદ્ધિક સ્તર, અને જતા હોય આ પેલા દેહાત્મ ભાવથી હોય, પછી પેલું થોડું થોડું જેમ જેમ તમારો વિકાસ થાય, માનસિક અને બૌદ્ધિક, અને લાસ્ટમાં આપણે આધ્યાત્મિક સ્તર સુધી આપણે પહોંચી શકીએ. સો આ 5 લેવલ્સ છે બધા. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાત્રી છે, એટલે કર્મેન્દ્રિયો એટલે આપણી જે ઇન્દ્રિયો 5 જે છે. પછી મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, એટલે આ મતલબ સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું છે. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચ છે, અને બુદ્ધિ જે છે મન કરતા બી ઉચ્ચતર છે, અને તે આત્મા એટલે કે બુદ્ધિથી પણ શ્રેષ્ઠ છે. એટલે સૌથી ટોપમોસ્ટ આત્મા છે, એનાથી લોઅરમાં બુદ્ધિ છે, એનાથી લોઅરમાં મન છે, અને સૌથી લોઅરમાં ઇન્દ્રિયો, અને એનાથી નીચે જળ પદાર્થો છે. સો આ હાયરાર્કી છે, ઉપરથી લઈને આંખ, કાન, મોઢું, જીભ અને સ્પર્શ, સ્કિન. સો આ ઇન્દ્રિયો છે, અને મન છે, અને બુદ્ધિ એ પેસેન્જર છે, અરે બુદ્ધિ એ ડ્રાઈવર છે, અને આત્મા એ પેસેન્જર છે. સો આત્માએ ક્યાં જવાનું છે? પરમાત્મા સુધી, ગોલોકા સુધી જવું હોય તો આ બધી વસ્તુને કંટ્રોલ અને પરફેક્ટ રાખવાનું આપણી જવાબદારી છે. સો અધ્યાયનો સારાંશ આપણે જોઈ લઈશું પાછું, કે ત્યાગ કે ક્રિયા, બરાબર, તો એ 1 અને 2 માં હતું, શ્લોક નંબર 1 અને 2. પછી નિષ્કામ કર્મયોગ ગ્રેટર ધેન જ્ઞાન યોગ. તો એ 3 થી લઈને 9 સુધી હતું, અને કર્મકાંડ થી કર્મયોગ એટલે આપણા નોર્મલ કર્મને આપણે કેવી રીતે ભગવાન સાથે કનેક્ટ કરી શકીએ, અને ઉદાહરણ દ્વારા જીવીએ. લીડ બાય ધ એક્ઝામ્પલ, જે આપણે જોયું ને પેલા પક્ષીનું જે લીડર હોય, બરાબર, વી હેવ ટુ બી લીડર, અને આપણે ખબર હોય છે એઝ અ લીડર શું આપણે આચરવાનું. અને સૌથી મોટો દુશ્મન જે કામ, જે આપણે જોયું હોય, બરાબર. ઓકે, સો ટેક અવે મેસેજ શું? આ કળિયુગની અંદર હરે કૃષ્ણ મહામંત્ર એ એક જ રસ્તો છે આપણને ભગવાન સુધી લઈ જવાનો. સો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.